તો આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે એ ઘણા બધા મહાત્માઓને પણ શુદ્ધ કરે છે. ભગવાન શ્રી કૃષ્ણે પોતાનું ડિસિઝન બી આપી દીધું, અલગ અલગ ઓપિનિયન બી બતાવી દીધા અને પોતે કહી દીધું કે ભાઈ યજ્ઞ, તપ અને દાન એ કોઈ દિવસ ત્યાગવા ન જોઈએ, એ હંમેશા કરવા જોઈએ. ત્યાર પછી ભગવાન શ્રી કૃષ્ણ 6થા શ્લોકમાં કહે છે આ બધા કાર્યો એટલે ક્યાં કાર્ય? તો કે યજ્ઞ, તપ અને દાન વાળા કાર્યો કોઈ પણ પ્રકારની આસક્તિ કે ફળની આશા રાખ્યા વગર કરવા જોઈએ. હવે કેવી રીતે કરવા જોઈએ એ ભગવાન શ્રી કૃષ્ણ બતાવે છે. તો કે કોઈ પણ પ્રકારની આસક્તિ એટલે કે એમાં ઈચ્છા અથવા કોઈ પણ પર્પઝ અથવા ઓબ્જેક્ટિવ ગોલથી અને ફળની આશા એટલે કે એનો રિઝલ્ટ શું આવશે શું નહીં આવે એ બધાની કાંઈ પણ આશા રાખ્યા વગર કરવા જોઈએ અને એની કોઈ પણ ચિંતા ન કરવી જોઈએ. પણ જે કરવાના છે એ કરવાના જ છે. એ પણ કહે છે હે પ્રથાપુત્ર, આને કર્તવ્ય સમજીને કરવા જોઈએ, આ જ મારો અંતિમ મત છે. એટલે ભગવાન શ્રી કૃષ્ણ એકદમ ફાઇનલ જે સુપ્રીમ કોર્ટનો ઓર્ડર હોય ને એ રીતે ભગવાન શ્રી કૃષ્ણે કહી દીધું કે યજ્ઞ, તપ અને દાન એ 3 કર્મો કરવા જોઈએ અને કેવી રીતે કરવા જોઈએ એ પણ આપણને કહી દીધું કે ભાઈ ટોટલી ફળની આસક્તિ અને ફળની ઈચ્છા રાખ્યા વગર કરવા જોઈએ. હવે જે બધા આપણે માની લો કર્મ કરીએ છીએ અને બધા કાર્યપ્રણાલી કરીએ છીએ તો એ કેવી રીતે અને ક્યારે થાય છે એ પણ ભગવાન શ્રી કૃષ્ણ હવે બતાવે છે 13મા અને 14મા શ્લોકમાં. એમાં શું કહે છે ભગવાન શ્રી કૃષ્ણ? હે મહાબાહો અર્જુન, વેદાંત અનુસાર સર્વ કર્મોની સિદ્ધિ માટે 5 કારણ હોય છે. એટલે કે કોઈ પણ કાર્ય આપણે સંપન્ન કરીએ, શરૂઆત કરીએ, આગળ વધારીએ અને અંતમાં જેને સંપન્ન કરીએ એમાં 5 કારણો હોય છે. અને એ 5 કારણો આપણે વેદાંતમાં બી લખેલા છે, ભગવાન શ્રી કૃષ્ણ કહે છે. હવે શું છે એ પણ ભગવાન શ્રી કૃષ્ણ બતાવે છે. હવે તું મારી પાસેથી તે વિશે સાંભળ. પછી 14મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે એ 5 કારણો. સૌથી પહેલું છે કર્મનું સ્થાન એટલે કે શરીર. એટલે કે હવે આપણે એક એક્ઝામ્પલ દ્વારા આ 5 ચીજો સમજી લઈએ કે ભાઈ આ કેવી રીતે આખી આપણે જે ભૌતિક દુનિયામાં જે કાર્યપ્રણાલી આરંભીએ છીએ અને આગળ વધારીએ છીએ અને પૂર્ણતા તરફ જઈએ છીએ કેવી રીતે સંપૂર્ણ થાય છે. જેમ કે માની લો અત્યારે આપણે આ ભગવદ્ ગીતાના 18 દિવસનો ઓનલાઈન ક્લાસીસ ચાલી રહ્યા છે. તો સૌથી પહેલા તો આપણને શું છે કર્મનું સ્થાન. આજે જેમ કે હું એક જગ્યાએ બેઠો છું, જેમ કે એક પર્ટિક્યુલર જગ્યા છે, જેમ કે ઘર છે, ઘરના એક રૂમમાં છું બેઠો છું, રૂમમાં ટેબલ છે, ટેબલ ઉપર મેં લેપટોપ રાખ્યું છે અને એ છે. એવી જ રીતે આપ બી આપના સ્થાનમાં બેઠેલા છો. આપ બી આપના ઘરમાં કોઈ જગ્યાએ બેઠા છો. આપે બી એ રીતે મોબાઈલ કે લેપટોપ ચાલુ કરેલું હશે કાં ડેસ્કટોપ ચાલુ હશે. એ રીતે કોઈ પણ એક જગ્યા. ઇટ મીન્સ સૌથી પહેલી કન્ડિશન છે જગ્યા એટલે કે સ્થાન જોવું. પછી આવે છે કર્તા. કર્તા એટલે કે જેમ કે હું અહીંયાથી બેઠો છું અને આપમાં હું બોલી રહ્યો છું અને આપમાં સાંભળી રહ્યા છો. એટલે કે આપણે બંને જણા ઇનડાયરેક્ટલી કર્તા થઈ ગયા. આજે હું બોલતો અને સામેવાળો કોઈ હોય જ નહીં, સાંભળવા વાળું ન હોય તો એ કર્મ પૂરું ન થયું. એટલે કે ગિવર અને રેસિપિયન્ટ એવી રીતે 2 ટાઈપના હોવા જોઈએ એટલે કર્તા. પછી આવે છે વિભિન્ન ઇન્દ્રિયો. હવે જેમ કે આપણે આ જે ક્લાસીસ કરીએ છીએ, જેમ કે મારી ઇન્દ્રિયમાં હું આંખથી લેપટોપમાં સ્ક્રીન જોઉં છું, સ્ક્રીનમાં વાંચું છું. પછી મારે ઇન્દ્રિય બીજી એટલે કે મારી એક ઇન્દ્રિય યુઝ થઈ, બીજી ઇન્દ્રિયો જેમ કે જીભ દ્વારા હું બોલું છું અને આપ બી આપણી ત્રીજી ઇન્દ્રિય કાન એટલે કાન દ્વારા આપણે સાંભળો છો અને આંખ દ્વારા બી આપણી સ્ક્રીનને જોઈ રહ્યા છો. તો આ બધી ઇન્દ્રિયોનો આપણે યુઝ કર્યો એટલે કે વિભિન્ન ઇન્દ્રિયો. અને પછી અનેક પ્રકારના પ્રયાસો. હવે બધું ચીજ સેટઅપ કરી લીધું, જગ્યા ઉપર બેસી ગયા, માની લો લેપટોપ ચાલુ કરી લીધું, ડેસ્કટોપ ચાલુ કરી લીધું, મોબાઈલ ચાલુ કરી લીધો, આપણી સ્ક્રીન સામે બેસી બી ગયા, પણ હવે આપણે કઈ એફર્ટ ન આપીએ તો હું ચૂપચાપ આમ બેઠો રહું અને તમે ચૂપચાપ ત્યાં બેઠા રહ્યો તો કઈ રિઝલ્ટ થયું ન થયું. પ્રયાસો તો કરવા પડે. જેમ કે મારે બોલવું પડે, મારે શબ્દો વાપરવા પડે અને આપણે બી કાનમાં થોડી ઘણી એ પ્રમાણે કાનમાં અવાજને ગ્રહણ કરવો પડે. તો એ રીતે થયું આપણા પ્રયાસો. અને અંતમાં છે કે પરમાત્મા. આ 5 કર્મના કારણ છે. હવે આમાં હું એક આપણે રેફરન્સ આપીશ. આપણે 13મા અધ્યાયમાં બી છે ને આવા 2 શ્લોક આવી ગયા હતા. એક 23મા શ્લોકમાં અને 27મા શ્લોકમાં. 23મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે કે આ શરીરની અંદર એક સ્વામી બેઠેલો છે અને જે બધાનો ભોગતા છે અને જે સૌથી પહેલા જેમ કે એમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હું નિરીક્ષક છું એટલે કે આમાં નિરીક્ષક અને પછી બીજી જગ્યાએ કહે છે કે અનુમતિ આપનાર. એટલે કે જસ્ટ ખાલી પહેલી વારમાં પોતે જોવે છે અને બીજી વારમાં અનુભૂતિ આપનાર છે અને એને પરમાત્મા કહે છે. એ રીતે 23મો શ્લોક હતો 13મા અધ્યાયમાં. હવે એ શ્લોકને આની સાથે આપણે કનેક્ટ કરીએ. પછી 27મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે આ ભૌતિક દુનિયામાં જે કઈ પણ ચલ અથવા અચલ જે કઈ પણ વસ્તુઓ છે
એ બધું ક્ષેત્રજ્ઞ અથવા કાર્યક્ષેત્રના અને ક્ષેત્રજ્ઞના સંયોગ દ્વારા થયું છે. ક્ષેત્રજ્ઞ કોણ છે? તો કે આપણી અંદરમાં જે બેઠેલો આત્મા છે એ આપણા શરીરને જાણે છે, અને કાર્યક્ષેત્ર એટલે કે શું? આપણા શરીરની જે બધી ઇન્દ્રિયોને બધા દ્વારા આપણે કર્યું એ થયું કાર્યક્ષેત્ર, એના સંયોગ દ્વારા થાય છે. હવે બંને શ્લોકને જો કનેક્ટ કરીએ તો આપણું આ 18મા અધ્યાયનો 14મો શ્લોક બને છે કે ભાઈ 5 ઇન્દ્રિયો દ્વારા આખી ચીજ બધી કર્મની પ્રણાલી જે આપણે આગળ વધારીએ છીએ એ ચાલે છે. તો હવે ભગવાન શ્રી કૃષ્ણ આપણને આ 5 ચીજ આખી સમજાવી દીધી કે કેવી રીતે ચાલે છે. જેમ કે હવે આપણે ભૌતિક દુનિયાનો બી એક્ઝામ્પલ લઈએ. બીજો જેમ કે અહીંયા એક માની લો ફેક્ટરી બનવા જઈ રહી છે કે ભાઈ મોટું કન્સ્ટ્રક્શન કામ કંઈક થયું છે. અહીંયા જગ્યા આવી ગઈ, આપણે કરતા બધા એન્જિનિયર ને વર્કર્સ ને બધા લેબર ને બધા આવી ગયા. બધા પોતપોતાની ઇન્દ્રિયો યુઝ કરે છે. કોઈક મેપ બનાવે છે, કોઈક હાથનું કામ કરે છે, કોઈ કંઈ કરે છે. એવી રીતે બધા ઇન્દ્રિયો થઈ ગયા. બધા ડેફિનેટલી પ્રયાસ બી આપે છે. કોઈ ડ્રોઈંગ દોરે છે, કોઈક માટી ઉપાડે છે, તો કોઈક લોડ ઉપાડે છે. બધા પોતપોતાના એફર્ટ બી આપે છે. અને અંતે આવે છે પરમાત્મા. હવે જેમ પરમાત્મા જસ્ટ સાક્ષી તરીકે ઊભો હોય અને અનુમતિ આપે ત્યારે જઈને આ બધા કાર્ય સંપન્ન થાય છે, નહીં તો કોઈ પણ કાર્ય સંપન્ન થતા નથી. આજે આપણે ઇકોનોમિક્સમાં ને બધામાં જોઈએ છે એ લોકો હંમેશા 4 ફેક્ટર્સ ઓફ પ્રોડક્શન કહે છે કે ભાઈ લેન્ડ, લેબર, કેપિટલ, ઓર્ગેનાઇઝેશન. લેન્ડ એટલે કે જગ્યા, એ આપણે અહીંયા જોયું. લેબર એ પણ આપણે અહીંયા જોયું. કેપિટલ એ બી જોયું. આ બધા પ્રયાસો ને બધું પૈસા જોવે, આ જોવે તે જોવે. અને ઓર્ગેનાઇઝેશન એ પણ એફર્ટ જ થયા. પણ એ લોકો જે મેઇન ચીજ જે છે પરમાત્મા, એને આપણે મિસિંગ છે. એટલા માટે ઘણીવાર હોય છે ને કે પરમાત્માની જે અનુમતિ નથી મળતી. જસ્ટ રિમેમ્બર ધેટ 23મો શ્લોક 13મા અધ્યાયનો કે ભાઈ જો એની અનુમતિ ન થાય તો આવા મોટા મોટા પ્રોજેક્ટ ઘણીવાર ફેલ થાય છે. તો એ જે 5મું ઘટક છે, 5મું જે એલિમેન્ટ છે, એ આપણે ઘણીવાર મિસિંગ કરતા હોઈએ છીએ. અને એવી જ રીતે આપણે પણ ઘણા કામ કરતા હોઈએ છીએ પણ એ આપણા કાર્ય સંપન્ન નથી થતા. તો આપણે સમજવાનું કે ભાઈ પરમાત્માની અનુમતિ નહીં હશે, પરમાત્માની મરજી નહીં હશે એટલે ન થયું. આપણે આપણા કર્મ કરી લીધા. તો આ રીતે જે માણસ સંપૂર્ણ રીતે સમજે છે એ પોતે જ્ઞાની બી છે અને એને પણ ઘણો સંતોષ મળે છે. હવે આપણે આગળ જોઈએ. અહીંયા મેઇન આવી ગયો પરમાત્માનો ફોટો છે. મેઇન 5th ફેક્ટર, પણ મોસ્ટ વાઇટલ ફેક્ટર આપણે કહી શકીએ આ 5 કર્મના કારણથી. હવે આપણે જોઈએ કે 16મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, માટે જે મનુષ્ય આ 5 કારણનો વિચાર કર્યા વિના માત્ર પોતાની જ એકમાત્ર કર્તા માને છે તે નિસંદેહ બુદ્ધિમાન નથી અને વસ્તુઓને યથાર્થ રૂપે જોઈ શકતો નથી. હવે જે માણસ હોય કે ભાઈ, જેમ આપણે મેં એક્ઝામ્પલ આપ્યો હતો કે ભાઈ એક બીજ લીધું અને એને જમીનમાં વાવ્યું, આંબાનું બીજ વાવ્યું, અને આંબા જ્યારે 2-5 વર્ષે આપણે બધી કેર ને બધી કરી અને મોટો થયો ત્યારે આપણે કે હવે આ આંબો મારો છે, હવે એના ફળ ને બધું હું ભોગવીશ અને હું આ જ રીતે છું, મેં આના આંબાને મોટો કર્યો છે, મેં આની બધી સાર સંભાળ લીધી ને બધું કર્યું. એટલે કે હંમેશા હું આ ફેક્ટર આવતો હોય. તો એ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે જે આ રીતે સમજે છે એ કરતામાં કોઈ બુદ્ધિ છે નહીં અને એ સાચી ચીજ જે જોવાની છે એ જોતો નથી. કારણ કે ભાઈ ઠીક છે, બીજ તું ક્યાંથી લાવ્યો? જમીન કોણે આપી? હવા કોણે આપી? પાણી કોણે આપ્યું? સૂર્યપ્રકાશ કોણે આપ્યો? બધું કોણે આપ્યું? કોના ભાવથી થયું? તે શું કર્યું છે? તો આ રીતે જ્યારે માણસ આવી રીતે સમજે છે કે આ તો મેં કર્યું, આ તો મેં પ્રાપ્ત કર્યું, આ મારી ડિગ્રી, મેં આમ કર્યું, મેં તેમ કર્યું, એવું બધું સમજતો હોય તો એ બુદ્ધિહીન છે અને સાચી રીતે પણ બધી ચીજે જોતો નથી. હવે ભગવાન શ્રી કૃષ્ણ 18મા શ્લોકમાં આપણને સમજાવે છે 3 ચીજ ઇમ્પોર્ટન્ટ કે ભાઈ જ્ઞાન, જ્ઞેય તથા જ્ઞાતા આ ત્રણેય કર્મના પ્રેરક બળ છે અને ઇન્દ્રિયો, કારણ, કર્મ તથા કર્તા આ 3 કર્મના સંઘટક છે. હવે આને પણ આપણે એક એક્ઝામ્પલ દ્વારા સમજી લઈએ કે ભાઈ માની લો એક આપણે ડ્રાઇવિંગ આપણે કરવું છે. કાર ડ્રાઇવિંગનો આપણે એક્ઝામ્પલ લઈએ કે ભાઈ હવે કાર ડ્રાઇવિંગ આપણે કરવી હોય તો આપણે શું એક ડ્રાઇવિંગ સ્કૂલમાં જઈએ અને બધું નોલેજ નહીં લઈએ અને પછી આપણે કારમાં બી બેસીએ, પ્રેક્ટિકલી બી નોલેજ લઈએ અને કાર ડ્રાઈવ કરીએ, બાજુમાં આપણે એક લર્નર બેઠો હોય એ રીતે. તો હવે જે આપણે આ બધું જ્ઞાન લઈએ છીએ કેવી રીતે કરવી, આ તે બધું એ થઈ ગયું જ્ઞાન. હવે જ્ઞાન, જ્ઞેય એટલે શું કે ભાઈ એ જ્ઞાન પ્રાપ્ત કરવાનું લક્ષ્ય શું? તો ભાઈ શું કામ એવું જ્ઞાન કરું છું? તો કે ભાઈ જ્ઞેય શું છે આપણું? તો ભાઈ ગાડી ચલાવવી મારે શીખવી છે, એટલે કે ડ્રાઇવિંગ મારે શીખવી છે, એ આપણો ગોલ થઈ ગયો. એટલા માટે ડ્રાઇવિંગ સ્કૂલમાં થિયોરી ક્લાસીસ બી લીધા, પછી પ્રેક્ટિકલ ક્લાસીસ બી લીધા, એ પ્રમાણે જ્ઞાન મેળવ્યું. હવે આ બંને ચીજ કરી કોણે? તો કે જ્ઞાતા. એટલે કે જે માણસ કરી રહ્યો છે, જે ડ્રાઇવિંગ શીખી રહ્યો છે, જે ક્લાસ એટેન્ડ કરી રહ્યો છે અને જેને ડ્રાઇવિંગ શીખવાનો એનો ગોલ છે એ થઈ ગયો જ્ઞાતા. એટલે કે આ ત્રણેય કર્મના પ્રેરક બળ છે. એટલે કે એ બધી એના ડ્રાઇવિંગ ફોર્સ આપણે કે ભાઈ આ જે કરતા જે છે એ બધું કરશે ત્યારે જ આ બધું થશે ને. કારણ ઘરે બેઠા બેઠા તો કઈ ડ્રાઇવિંગ નથી શીખવાનો.
ઘરે બેઠા બેઠા તો કઈ એને થવાનું નથી, એને બધા એફર્ટ આપવા પડશે. હવે પછી આવે છે કે ભાઈ સંગઠક, એટલે કે એને શું શું ચીજ ને બધું જોવે છે, એ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે ઇન્દ્રિયો કારણ. હવે ડેફિનેટલી એને ડ્રાઇવિંગ શીખવા માટે એને બધાની અલગ અલગ સેન્સીસ ને બધું એપ્લાય કર્યું હશે, આંખથી જોયું હશે, કાનથી હોર્ન ને આ ને તે બધું સાંભળ્યું હશે, પગથી બ્રેક યુઝ કરી હશે, હાથથી સ્ટીયરિંગ ચલાવ્યું હશે. એ બધા એના જે ઇન્દ્રિયોના છે, એટલે જ્ઞાનેન્દ્રિય અને કર્મેન્દ્રિય બધાને એને જોઈન કરી. અને કર્મ ડેફિનેટલી ખાલી સ્ટીયરિંગ પકડીને તો નહીં થઈ જાય, એને પણ રાઈટ લેફ્ટ બધું કરવું પડશે, ક્લચ અને બ્રેકમાં ઉપર એને પગ દબાવવો પડશે, ક્યારેક શું કરવું એ બધું કરવું પડશે, ગિયર ચેન્જ કરવા પડશે. તો આ બધા એના કર્મ થઈ ગયા, બધા એના એફર્ટ થઈ ગયા. અને આ પછી બધું કરે છે કોણ? તો કે કર્તા, એટલે કે જ્ઞાતા છે. અને આ બધું કર્તા કરે છે એટલે એને કહેવાય છે કર્તા. પેલા જ્ઞાતા એટલે એટલા માટે કહેવાનો કારણ કે એને પોતે જ્ઞાન મેળવ્યું અને જ્ઞેય એનું લક્ષ્ય હતું, એ માટે એને જ્ઞાન મેળવ્યું. હવે આમ અહીંયા કરતા એને શું કામ? કારણ કે એને કર્મ કર્યા અને પોતાની ઇન્દ્રિયો બધાને કર્મેન્દ્રિયોને જ્ઞાનેન્દ્રિયોને યુઝ કરી, એટલે આ કરતા. એટલે આ થઈ ગયા 3 કર્મના સંગઠક. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા 6 ચીજ આપણને સમજાવે છે. હવે પછીના જે બધા શ્લોક છે અને સ્લાઇડ છે એમાં ભગવાન શ્રી કૃષ્ણ શું છે 40મા શ્લોક સુધી આપણને બધી ચીજને આપણે, જેમ આપણે એક એક્ઝામ્પલ લઈએ અહીંયા બી, માની લો એક આપણે મેટર છે, લાકડાનું ટેબલ કે એવું કંઈક લઈએ આપણે એક્ઝામ્પલ તરીકે. હવે એ શું છે? મેટર છે, એટલે કે સબસ્ટેન્સ છે. હવે એ શેનું બનેલું છે? હવે એક એલિમેન્ટ આવે કે ભાઈ વુડ બનેલું છે, વુડનું બનેલું છે, તો કે વુડ શેનું બનેલું છે? તો કે આ એક પર્ટિક્યુલરલી એલિમેન્ટનું બનેલું છે. હવે એ એલિમેન્ટની અંદર શું છે? તો કે આટલા મોલિક્યુલ્સ છે. હજી ઓર મોલિક્યુલ્સ એને કહ્યું તો કે એના અંદર આટલા એટમ છે, એટમની અંદર શું છે? તો કે આવી રીતે છે. એટલે ભગવાન એનું બધું આખું પૃથ્થકરણ કરે છે, ડિવિઝન કરે છે. એટલે કે જે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ જ્ઞાન, જ્ઞેય, કર્તા, કર્મ, ધૃતિ, સુખ, એ બધી ચીજ 6 ચીજને એકદમ સ્પ્લિટ અપ કરીને આપણને સમજાવશે. જેમ આપણે કે ને આપણી આખી બોડીનું આપણે સ્કેન કરીએ, સીટી સ્કેન કરતા હોઈએ, ત્યારે બધા આપણા બધા રિપોર્ટ આવી જાય, આપણે બ્રેઇન અને માઇન્ડ બધાનું અને આખી બોડીનું બધાનું સીટી સ્કેન જ્યારે કરાવીએ ત્યારે બધા અલગ અલગ ટાઈપના કેટલાય ટાઈપના રિપોર્ટ્સ આવે. એવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણે આખી જે અહીંયા જોયું જ્ઞાન, જ્ઞેય, કર્તા, કર્મ, પછી સુખ, ધૃતિ, એ બધી ચીજનું આખું સ્કેન આપણને રિપોર્ટ આપશે. અને એ 3 ચીજમાં ડિવાઈડ કરેલા આપશે કે ભાઈ સાત્વિક શું, રજો શું અને તમો શું. અને આ એક આપણા માટે સેલ્ફ ટેસ્ટ છે કે ભાઈ આપણે આપણો પોતાનો સેલ્ફ સ્કોરિંગ કરવાનું છે કે ભાઈ આપ કેવી રીતે કયા કેટેગરીમાં આવો છો. તો ડેફિનેટલી હવે નીચેની જે 6 સ્લાઇડમાં છે તેમાં કયા કેટેગરી હેઠળ આવશો તેના આધારે 1 થી 3 આપ તમારી જાતને રેટ કરો. 1 સૌથી નાનો સ્કોર અને 3 સૌથી ઊંચો સ્કોર છે. આ બધી સ્લાઇડ્સ અત્યારે હું જસ્ટ ખાલી ગો થ્રુ કરી જઈશ, કારણ કે એમાં સમજાવવાનું છે સમજી લેશું, અને જો કાંઈ પૂછવાનું હોય તો પૂછી લેજો. અને આ સ્લાઇડ્સ આપને મળી જશે. અત્યારે સામે બેસીને પણ આપને જો ઇવેલ્યુએશન કરવું હોય તો કરી શકો છો, નહીં તો પછી આરામથી ઘરે બેસીને બી કરી શકો છો, કારણ કે સ્લાઇડ્સ આપની સમક્ષ આવવાની જ છે. તો સૌથી પહેલા જ્ઞાનના 3 પ્રકાર, એટલે કે ભૌતિક પ્રકૃતિના ગુણોના આધારે પ્રકારના 3 પ્રકારના જ્ઞાન. તો કે 20મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે જે જ્ઞાનથી અસંખ્ય રૂપોમાં વિભક્ત થયેલા સર્વ જીવોમાં એક જ. આ બધું કોઈ મને કોઈ રીડ કરશે? કોઈ હેલ્પ કરશે આમાં? હરે કૃષ્ણ. કોણ છે? કોઈ છે આપણે રીડ કરવા વાળું? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. હા માતાજી, બોલો. આપ રીડ કરશો? જે જ્ઞાનથી અસંખ્ય રૂપોમાં વિભક્ત થયેલા સર્વ જીવોમાં એક જ અવિભક્ત આધ્યાત્મિક પ્રકૃતિ જોવામાં આવે છે તે જ્ઞાનને સાત્વિક જાણવું. સેકન્ડ વાંચું કે જે જ્ઞાનથી મનુષ્ય જુદા જુદા શરીરોમાં જુદા જુદા પ્રકારના જીવ જુએ છે તે જ્ઞાનને તું રજોગુણી જાણ. અને તે જ્ઞાન તામસી કહેવાય છે કે જેનાથી મનુષ્ય અતિ તુચ્છ એવા કોઈ એક પ્રકારના કાર્યને સર્વે સર્વ માનીને તથા સત્ય જાણ્યા વિના તેમાં જ આસક્ત રહે છે. હરે કૃષ્ણ માતાજી, ધન્યવાદ માતાજી. તો હવે સાત્વિક જ્ઞાન શું? તો કે ભાઈ આપણે જોઈ ગયા કે ભાઈ બધામાં એક જ આત્મા જોવાની. એટલા માટે કહે છે કે જે જ્ઞાનથી અસંખ્ય રૂપોમાં, એટલે કે અલગ અલગ જે માણસો જે છે વિભક્ત બધા થયેલા છે, એ સર્વ જીવોમાં એક જ અવિભક્ત. અવિભક્ત કોણ છે? તો કે આત્મા. આત્મા આધ્યાત્મિક પ્રકૃતિ જોવામાં આવે છે, તે જ્ઞાનને સાત્વિક જાણવું. એટલે કે આપણે અલગ અલગ કેટેગરીમાં ડિવાઈડ નથી કરવું, પણ જે મનુષ્ય જે છે સમત્વ ભાવ કેળવે છે અને બધામાં એક જ આત્માના દર્શન કરે છે.
અને જે માણસ સમજે છે કે ને આ માણસ ગોરો, આ માણસ કારો, આ માણસ ઊંચો, આ માણસ નાટો, આ સ્ત્રીલિંગ, આ પુલ્લિંગ, આ રીતે બધું ચિત્તમાં ડિવાઈડ કરી દે છે. આ પૈસાદાર, આ ગરીબ, એવી રીતે એ બધા રજોગુણી જ્ઞાનને રિપ્રેઝન્ટ કરે છે, કારણ કે એમાં આત્માના દર્શન નથી કરતો. અને ડેફિનેટલી જે માણસ જે છે તામસી જે છે એને આ બધું આત્માનું જ્ઞાન જ હોતું નથી, એટલે એ તો કોઈ પણ એવા કાર્યમાં હંમેશા રચ્યો પચ્યો રહે છે કે એને પોતાને સત્ય જાણીને એમાં કન્ટિન્યુઅસ આસક્ત રહેલો હોય છે, અને એને આ બધી ચીજથી કઈ મતલબ હોતો નથી. હવે ભગવાન શ્રી કૃષ્ણ કર્મના 3 પ્રકાર બતાવે છે આપણને. મારા બીજા કોનો હેન્ડ રેઇઝ હતો એ બી વાંચી શકે છે. મારા ખ્યાલથી કૃણાલ પ્રભુજીનો હેન્ડ રેઇઝ હતો. હા, કૃણાલ પ્રભુજી, આપ બી વાંચી શકો છો. પેલા કોણે વાંચ્યું હતું? હું એ જ મારા સનનું નામ છે. જે કર્મ નિયત થયેલું છે અને જે આસક્તિ, રાગ કે દ્વેષ થી રહિત અને ફળની ઈચ્છા રાખ્યા વગર કરવામાં આવે છે તે સાત્વિક કહેવાય છે. પરંતુ જે કાર્ય પોતાની ઈચ્છા તૃપ્તિ માટે મહાન પ્રયાસથી અને મિથ્યા અહંકારના ભાવથી કરાય છે તે રજોગુણી કહેવાય છે. જે કર્મ મોહવશ શાસ્ત્રોક્ત આદેશોની અવગણના કરીને ભાવિ બંધનની પરવા કર્યા વિના અથવા હિંસા કે બીજાને દુઃખ આપવા માટે કરવામાં આવે છે તે તામસી કહેવાય છે. ધન્યવાદ માતાજી. તો જેમ કે પહેલામાં આપણને જ્ઞાન યોગ મળ્યો, આપણે આત્માનું જ્ઞાન ને મેળવ્યું હતું, એ આપણે કર્તા તરીકે બધું સમરાઈઝ થયું, જ્ઞાન તરીકે સમરાઈઝ થયું કે જ્ઞાન કેવી રીતે. હવે અહીંયા આપણને પાછું કર્મયોગનું આપણને આવી જાય છે કે ભાઈ કર્મ કેવી રીતે હોય છે. તો ડેફિનેટલી કોઈ પણ ફળની આશા રાખ્યા વગર, કોઈની સાથે રાગ દ્વેષ કર્યા વગર આપણે કર્મ કરીએ અને કર્મ ભગવાનને અર્પિત કરી દઈએ, એ થયું સાત્વિક કર્મ. અને ડેફિનેટલી કંઈક ને કંઈક આપણે ઈચ્છા રહીને અને ફળની પ્રાપ્તિ કરવા માટે એના કર્મને આરંભીએ અને આપણે પૂર્ણ કરીએ અને ફળ માણી ગયું, તો એ બધું થયું રજોગુણી કર્મ. અને ડેફિનેટલી જે તમોગુણી કર્મ છે એ હંમેશા બધાને કંઈક ને કંઈક હાનિ પહોંચાડવા માટે અથવા દુઃખ પહોંચાડવા માટે આવી રીતે તામસી વૃત્તિથી બધું કર્મ કરવામાં આવેલું હોય છે, અને એ કર્મ પણ એને બાંધે છે. હવે ભગવાન શ્રી કૃષ્ણ આપણને અહીંયા પણ બધા સ્કોર જોતા જાજો, આપણને જે સ્કોર આપવો એ પ્રમાણે આપ આપી શકો છો. કર્તાના 3 પ્રકાર બતાવે છે. હરે કૃષ્ણ માતાજી. જે મનુષ્ય ભૌતિક ગુણોના સંસર્ગથી રહિત, અહંકાર વગર, ધૈર્ય તથા ઉત્સાહપૂર્વક પોતાનો કર્મ કરે છે અને સફળતા કે નિષ્ફળતામાં અવિચલિત રહે છે તે સાત્વિક કર્તા કહેવાય છે. જે કર્તા તથા કર્મ ફળમાં આસક્તિ રાખીને ફળો ભોગવવાની ઈચ્છા રાખે છે તથા લોભી, હંમેશા ઈર્ષા કરનાર, અપવિત્ર તથા સુખ દુઃખથી વિચલિત થનારો હોય છે તે રાજસી અથવા તો રજોગુણી કહેવાય છે. જે કર્તા હંમેશા શાસ્ત્રોના આદેશોની વિરુદ્ધ કાર્ય કરે છે, જે ભૌતિકવાદી, જિદ્દી, કપટી તથા અન્ય લોકોનું અપમાન કરવામાં કાબિલ હોય છે અને જે સદા આળસુ, ખિન્ન તથા કામ કરનારા નાહક ઢીલ કરનાર હોય છે તે તમોગુણી કહેવાય છે. ડેફિનેટલી કરતા પણ ભગવાન શ્રી કૃષ્ણ એ જ પ્રકારના 3 રિપોર્ટ આપ્યા આપણને, જેમ અત્યારે બધું આખું સિટી સ્કેન થઈ રહ્યું છે એ રીતે કે ભાઈ કરતા બી કેવો હોય કે ભાઈ જેના મનમાં જેને કે ને આપણને ભૌતિક પ્રકૃતિ એકદમ ટોટલી અલિપ્ત છે અને જસ્ટ કામ કરવાનું છે, એ રીતે પોતાના કર્તવ્ય સમજીને એ કામ કરી રાખે છે. હોઈ શકે પોતાનું સ્વગુણ હોય કે કાંઈ પણ હોય, અને જે ફળ મળે એમાં કાંઈ એને નથી સુખ કે નથી દુઃખ. ફળ મળ્યું તોય ઠીક છે, નો ફળ મળ્યું તોય ઠીક છે. ફળ પોતાના ઈચ્છા તો હોતી નથી, પણ ઓકે જે પ્રમાણે મળ્યું એને પ્રમાણે સ્વીકારી લે છે, તો એ સાત્વિક કરતા હોય છે. અને જે રજોગુણી હોય છે એ ઘણા બધા ધમ પછાડા ને બધું કરતા રહેતા હોય છે, અને કાંઈક મળે સારું મળે તો હા આમ છે આમ છે, નો મળ્યું તો કે ભાઈ ઓલે આમ કર્યું ને આ આમ કર્યું ને, એવી ટાઈપની અલગ અલગ ઈર્ષ્યા અને અપવિત્ર ભાવના અને કંઈક ને કંઈક એમ પોતાના જ હિસાબે સુખ દુઃખ ને બધું એમાં વિચલિત થયેલો હોય છે, અને એ રીતે રજોગુણી કહેવાય છે. અને તમોગુણી તો ડેફિનેટલી જે છે કે શાસ્ત્રોના ને બધાનું કોઈ દી પાલન કરતો નથી, જિદ્દી, કપટી, લોકોનું અપમાન કરવામાં ને બધામાં જ બિઝી હોય છે. અને ડેફિનેટલી જેમ એના 3 ગુણ ભગવાન શ્રી કૃષ્ણે વર્ણવ્યા હતા, આળસુ અને ખિન્ન, કામ કરવામાં અને નાહક ઢીલ કરનાર એટલે કે પ્રોક્રાસ્ટિનેશન, આજ કરે શું કલ કરાશું પડશું, એવી ટાઈપની બધી એવી એમની ભાવના હોય છે. આ બધા તમોગુણી કરતા હોય છે. હવે ભગવાન શ્રી કૃષ્ણ આપણને બુદ્ધિ વિશે કહેશે કે કઈ પ્રકારની બુદ્ધિ. હરે કૃષ્ણ માતાજી. હે પાર્થ, જે સમજણ દ્વારા મનુષ્ય જાણી શકે કે શું કરવા યોગ્ય છે અને શું કરવા યોગ્ય નથી, શેનો ભય રાખવો જોઈએ અને શેનાથી ભય પામવું ના જોઈએ, શું બંધન કરતા છે અને શું મુક્તિ આપનાર છે, તે બુદ્ધિ સતોગુણી છે.
હે પાર્થપુત્ર, જે બુદ્ધિ ધર્મ તથા અધર્મ કરવા યોગ્ય તથા કરવા માટે અયોગ્ય કર્મનો ભેદ કરી શકતો નથી તે રાજસી અર્થાત રજોગુણી હોય છે. જે બુદ્ધિ મોહ તથા અંધકારને વશ થઈને અધર્મને ધર્મ તથા ધર્મને અધર્મ માને છે અને હંમેશા અવળી દિશામાં પ્રયાસ કરે છે તે હે પાર્થ તામસી બુદ્ધિ છે. તો ભગવાન શ્રી કૃષ્ણ બુદ્ધિના બી 3 પ્રકાર બતાવ્યા: સતોગુણી બુદ્ધિ, રજોગુણી બુદ્ધિ અને તમોગુણી બુદ્ધિ. કેવી રીતે માણસ એની બુદ્ધિ ચલાવે છે. હવે ભગવાન શ્રી કૃષ્ણ ધ્રુતિ કહેશે. ધ્રુતિ એટલે શું કે ડિટર્મિનેશન, અથવા તો આપણે કહી શકીએ એની જે સંકલ્પ કરવાની જે શક્તિ છે એ કેટલી સાત્વિક, રજોગુણી છે કે તમોગુણી છે એ ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવશે. હરે કૃષ્ણ માતાજી. હે પૃથાપુત્ર, જે અતૂટ છે, જેને યોગાભ્યાસ દ્વારા અચલ રહીને ધારણ કરાય છે અને એ રીતે જ એ મન, પ્રાણ તથા ઇન્દ્રિયોના કાર્યોને નિયંત્રણમાં રાખે છે તે ધ્રુતિ સાત્વિક કહેવાય છે. પરંતુ હે અર્જુન, જે ધ્રુતિ વડે મનુષ્ય ધર્મ, અર્થ તથા કામના ફળોમાં સદા લિપ્ત રહેતો હોય છે તે રજોગુણી હોય છે. હે પાર્થ, જે ધ્રુતિ સ્વપ્ન, ભય, શોક, વિષાદ તથા મોહથી પરે જતી નથી એવી દુર્બુદ્ધિપૂર્ણ ધ્રુતિ તમોગુણી હોય છે. ધન્યવાદ માતાજી. તો અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ ધ્રુતિ એટલે કે આપણો સંકલ્પ અથવા દ્રઢ અથવા આપણે કે ને કે થોટ પ્રોસેસ, આપણે કેટલો સરસ દ્રઢ નિશ્ચય અને કરીએ છીએ અને એના પ્રમાણે આગળ વધીએ છીએ એ ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા વર્ણવે છે. સતોગુણી, રજોગુણી અને તમોગુણમાં 3 ભાગ વિભાગ કરીને. આમાં જો કોઈને પ્રશ્ન હોય તો આપ પૂછી શકો છો, અધરવાઇઝ હું જસ્ટ ગો થ્રુ કરું છું, કારણ કે આ જસ્ટ ખાલી આપના રીડિંગ માટે છે અને એક જાતની ટેસ્ટ છે આપના માટે. આપણે આપ કે બધા ક્યાં કેટેગરીમાં આપણે આવી શકીએ અને એ પ્રમાણે સ્કોરિંગ બી આપેલા છે. હવે ભગવાન શ્રી કૃષ્ણ છેલ્લે સુખ બતાવે છે કે સુખ બી 3 પ્રકારના હોઈ શકે. હરે કૃષ્ણ માતાજી. જે શરૂઆતમાં ઝેર જેવું લાગે છે પરંતુ અમૃત સમાન હોય છે તથા મનુષ્યમાં આત્મા સાક્ષાત્કાર જાગૃત કરે છે તે સાત્વિક સુખ કહેવાય છે. જે સુખ ઇન્દ્રિયો દ્વારા તેમના વિષયોના સંસર્ગથી પ્રાપ્ત થાય છે અને જે શરૂઆતમાં અમૃત જેવું પણ અંતે ઝેર હોય છે તે રજોગુણી કહેવાય છે. અને જે સુખ આત્મા સાક્ષાત્કાર પ્રતિ અંધ છે, જે શરૂઆતથી અંત સુધી ભ્રમણ જ છે અને જે નિંદ્રા, આળસ તથા પ્રમોદથી ઉત્પન્ન થાય છે તે તામસી કહેવાય છે. હરે કૃષ્ણ માતાજી. ધન્યવાદ માતાજી. તો અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ સુખને બી 3 કેટેગરીમાં સ્પ્લિટ કરી દે છે અને કહે છે કે સાત્વિક સુખ શું હોય છે, જે સ્ટાર્ટિંગમાં આપણને ડિફિકલ્ટ લાગે પણ એન્ડમાં આપણને બહુ જ સરસ સુખ અને આનંદ આપે. હવે જસ્ટ એનું એક એક્ઝામ્પલ આપું કે જેમ આપણે માળા કરવા બેસીએ તો માળા કરવા બેઠા હોઈએ આપણે તો ભાઈ કંઈક ને કંઈક આપણું મન આ જાય, સવારે ઉઠીને ઉઠવું પડે એ પણ એક આપણને દુઃખદાયક લાગે, કષ્ટદાયક લાગે. માળા કભી બેસવી એટલો ટાઈમ આપવો એ પણ આપણને કષ્ટદાયક લાગે. પણ ડેફિનેટલી એ બધી ચીજ જે છે આપણને અંતમાં કેટલું સરસ સુખ અને આનંદ આપે છે. એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે શરૂઆતમાં ઝેર જેવું લાગે અથવા કષ્ટદાયક લાગે પણ અંતમાં બહુ જ સરસ સુખ આપે છે. અને રજોગુણી જે ચીજ છે આપણને સ્ટાર્ટિંગમાં સુખ લાગે કારણ કે આપણે ઈચ્છા કરી હોય અને આપણને ઈચ્છાને પ્રાપ્ત થઈ ગઈ તો આપણને સુખ, અને એ સુખ આપણું આગળ જઈને ઘણીવાર દુઃખનું કારણ બની જાય છે અથવા તો એ સુખ કાયમી હોતું નથી, ટેમ્પરરી હોય છે, ક્ષણભંગુર હોય છે અને એ પાછું ખતમ થઈ જાય છે અને ફરીથી પાછું કોઈક આપણે બીજી નવી ઈચ્છા ઉત્પન્ન થાય અને એના માટે આપણે લાગી જઈએ. એટલે કન્ટિન્યુઅસ આપણે સ્ટ્રેસ, ટેન્શન, ડિપ્રેશનમાં જ રહેતા હોઈએ છીએ. ક્યાંય આપણને હંમેશ માટે પરમાનન્ટ સુખ જેવી કોઈ સ્થિતિ મળતી નથી જે આપણને સાત્વિક સુખમાં મળે છે. અને ડેફિનેટલી તમોગુણમાં તો પહેલા બી દુઃખ છે અને છેલ્લે બી દુઃખ છે. એમાં કોઈ જગ્યાએ આપણે સુખની અનુભૂતિનું નામ જ નથી. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણે 6 ચીજ વર્ણવી. સૌથી પહેલા જ્ઞાન, પછી કર્તા, પછી કર્મ, પછી ધ્રુતિ, પછી બુદ્ધિ અને પછી સુખ. આ 6 ચીજો ભગવાન શ્રી કૃષ્ણે વર્ણવી અલગ અલગ ચીજમાં એને ક્લાસિફાઈ કરી અને ડિસ્ટિંગ કરી દીધી. તો હવે આપનો જો સ્કોર જે પ્રમાણે હોય, જેમ કે 18 ની નજીક એટલે 12 થી 18 ની વચ્ચે હોય તો બહુ જ સારું છે. 0 અથવા 6 ની વચ્ચે હોય તો થોડુંક ડેવલપ કરવાની જરૂર છે આપણે, કારણ કે એટલું સારું ન કહેવાય. અને ડેફિનેટલી 6 થી 12 ની વચ્ચે હોય તો આપ હજી એમાં પ્રગતિ કરી શકો છો અને સારું પરિણામ મેળવી શકો છો. હવે ભગવાન શ્રી કૃષ્ણ 4 પ્રકારના વર્ણો વર્ણવે છે કે ભાઈ 4 પ્રકારના વર્ણો એટલે ક્યાં, તો કે બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય, શૂદ્ર. અને એ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે ભાઈ જન્મ દ્વારા નથી પણ શેના દ્વારા છે, તો કે ગુણ દ્વારા, સ્વભાવ દ્વારા અને કર્મ દ્વારા એ નિશ્ચિત થાય છે અને એ રીતે માણસ એમાં અલગ અલગ બધી એક્ટિવિટીઝમાં પ્રવૃત્ત થાય છે.
તો હવે આપણે સમજીએ કે ભાઈ 4 વર્ણ જે છે એ લોકોના કયા કયા ગુણ હોય છે, કેવો સ્વભાવ હોય છે અને કેવી કેવી એક્ટિવિટીમાં એ લોકો પ્રવૃત્ત થાય છે. એટલે કે ભૌતિક પ્રકૃતિના ગુણોના આધારે વર્ણાશ્રમના 4 પ્રકારના વર્ણ. સૌથી પહેલા આવે છે બ્રાહ્મણ કેટેગરી. 42 શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ વર્ણવે છે. એમાં 9 પ્રકારના ગુણ ભગવાન શ્રી કૃષ્ણ વર્ણવે છે. આ બધા બ્રાહ્મણના કેરેક્ટરિસ્ટિક્સ છે, એવા ટાઈપનો સ્વભાવ છે અથવા એવી ટાઈપના એ લોકોના ગુણ હોય છે. સૌથી પહેલા શાંતિ પ્રિયતા, આત્મસંયમ, તપસ્યા, પવિત્રતા, સહિષ્ણુતા, સત્યનિષ્ઠા, જ્ઞાન, વિજ્ઞાન તથા ધાર્મિકતા. આ સર્વ સ્વાભાવિક ગુણો છે. એટલે આ બધા એના સ્વભાવમાં હોય છે, એના ઇનબિલ્ટ ગુણ હોય છે. અને એ ગુણોની સાથે, એ સ્વભાવની સાથે જ એ લોકો જન્મમાં હોય છે અને એની લોકો આસ્તે આસ્તે ડેવલપ બી કરે છે અને એ રીતેમાં આગળ બી વધે છે. અને ઘણી વાર હોઈ શકે એ બધા ગુણો અને સ્વભાવ એ લોકો નો બી જન્મમાં હોય તો બી એને એક્વાયર કરતા રહે છે અને જે એક્વાયર કરે છે એ પ્રમાણે લોકો આસ્તે આસ્તે બ્રાહ્મણ કેટેગરીમાં પહોંચે છે અને આ પ્રમાણે જેમના દ્વારા બ્રાહ્મણો કર્મ કરે છે. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ ક્ષત્રિય માટે કહે છે. ક્ષત્રિય માટે વીરતા, શક્તિ, સંકલ્પ, દક્ષતા. દક્ષતા એટલે શું કે ભાઈ આમ સ્ટેબિલિટી, આમ નિશ્ચયપણું, દ્રઢપણું. એ દક્ષતા, યુદ્ધમાં ધૈર્ય, ઉદારતા તથા નેતૃત્વ. આ ક્ષત્રિયોના સ્વાભાવિક ગુણો છે. આ પણ એના સ્વભાવ પ્રમાણે જ હોય છે અને આ રીતે એમાં એ લોકો આગળ વધે છે. હવે ભગવાન શ્રી કૃષ્ણ વૈશ્ય અને શૂદ્રના બતાવે છે કે ભાઈ ખેતી, ગૌરક્ષા અને વેપાર એ વૈશ્યોના સ્વાભાવિક કર્મ છે. હવે આ ત્રણેય ચીજ છે ને આપણે જરાક ડિટેલમાં સમજી લઈએ. કારણ કે સૌથી પહેલા આપણે વેપાર લઈએ કે ભાઈ વૈશ્યના જે આ 3 ગુણો ભગવાન જે બતાવ્યા જેનો સ્વભાવ પ્રમાણે હોય છે, તો એ ટાઈમમાં તો કોઈ એવો વેપાર નહોતો કે ભાઈ બિઝનેસ નહોતો કે ભાઈ દુકાન ખોલીને બેસી ગયા, મોટો સ્ટોર ખોલી લીધો, ડિપાર્ટમેન્ટલ સ્ટોર ખોલી લીધો, ચીજો વેચવા માંડ્યા, પૈસા આવવા માંડ્યા, પ્રોફિટ કમાવા માંડ્યા. એવો તો કોઈ વેપાર નહોતો. તો આમાં અહીંયા વેપારનો મિનિંગ એ છે કે ભાઈ વૈશ્ય એટલે કે શું છે, એ આસ્તે આસ્તે પ્રગતિ કરે છે. હવે વેપાર શેનો કરે છે, એટલે કે આદાન પ્રદાનનો વેપાર કરે છે. અને શેનું આદાન પ્રદાન કરે છે, તો કે જે દૈવી ગુણો છે અથવા તો જે સાત્વિક ગુણો છે એને પોતાનામાં નિરૂપે છે, પોતાના એમાં પરોવે છે અને એની અંદરમાં જે નેગેટિવ ગુણો છે અથવા અસુરી ગુણો છે એ બધા આસ્તે આસ્તે એના ઓછા થાય છે અથવા લુપ્ત થતા જાય છે. તો એ આ ચીજનો વેપાર કરે છે પોતાના સ્વભાવ સાથે. એટલા માટે એને વૈશ્ય કેટેગરીમાં નાખ્યા છે કે ભાઈ એ લોકો સારા ગુણોનું સંપન્ન કરે છે અને ખરાબ ગુણો હટાવે છે, એ રીતે એનો વેપાર કરે છે. પછી આવે છે આપણે ગૌરક્ષા. ગૌ એટલે સંસ્કૃતમાં એનો મિનિંગ થાય છે કે ગાય નહીં પણ આપણે ઇન્દ્રિયો, આપણી જેની જ્ઞાનેન્દ્રિયો છે અને કર્મેન્દ્રિયો છે એની રક્ષા અથવા એનું પ્રોટેક્શન કેવી રીતે કરવું, તો કે ભાઈ એ પોતાની ઇન્દ્રિયોને બને એટલું પોતાના વશમાં કરવા પ્રવૃત્ત રહે છે, એને કાબુમાં કરવાની ટ્રાય કરે છે, કન્ટિન્યુઅસલી એના ઉપર પ્રયાસો આપે છે અને એ રીતે પોતાની ઇન્દ્રિયો અને જ્ઞાનેન્દ્રિયો અને કર્મેન્દ્રિયો ઉપર પોતાનું પ્રભુત્વ મેળવે છે. આસ્તે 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 જેટલું થાય એટલું, ભલે ટાઈમ લાગે પણ એ કરે છે, એફર્ટ આપે છે. એટલા માટે એ આપણે વૈશ્ય ગુણોના ભગવાન શ્રી કૃષ્ણ ગુણો બતાવ્યા છે. કારણ કે એનામાં છે ને આ બધા ગુણો હોતા નથી, વીરતા, સંકલ્પ, શાંતિ, પ્રિયતા કે બધા આ બધા ગુણોની આસ્તે આસ્તે એનું આદાન પ્રદાન કરે છે અને એ રીતે પોતાની ઇન્દ્રિયોને બી એનું રક્ષણ કરે છે. અને લાસ્ટમાં ખેતી કરે છે. ખેતી કરે છે એનો મિનિંગ શું આપણે લેવાનો છે? ઓકે, હા, સુધી પ્રભુજી આપ જોઈન કરી લીધું છે ને? ઓકે. ખેતીનો મિનિંગ શું છે કે ભાઈ એ પ્રમાણે જે એના બધા સાત્વિક ગુણો છે અને એ ગુણોની એ ખેતી કરે છે પોતાના શરીરની અંદર. જેમ આપણે જોઈ કે આગળના 13મા અધ્યાયમાં ક્ષેત્રજ્ઞ વિભાગ યોગમાં કે આપણું જે શરીર છે એ જ ક્ષેત્ર છે અને એ ક્ષેત્રની અંદરમાં આપણે એનો જે ક્ષેત્રજ્ઞ જે છે એટલે કે પરમાત્માનો જે અંશ છે આત્મા રૂપી, એ આપણા શરીરની અંદર બેઠો છે ને એ એનો ક્ષેત્રજ્ઞ છે એટલે કે શરીરને જાણનાર છે. હવે ક્ષેત્રજ્ઞ જે જાણતો હોય પોતાના શરીરને, એમાં આપણે જોયું તો એક સરસ મજાનો એગ્રીકલ્ચરલ ફિલ્ડનો એનો ફોટો હતો. તેવી જ રીતે આપણે પણ આપણા શરીરમાં ખેતી કરવાની છે. આપણે આ બધું જ્ઞાન પ્રાપ્ત કરીને એટલે કે ક્ષેત્રજ્ઞ દ્વારા આપણા શરીરના અંદર એટલે કે ક્ષેત્રની અંદર આપણે ખેતી કરવાની છે. ખેતી કરવાની શેની રીતે કરવાની છે, તો કે ભાઈ સારા ગુણોની, સાત્વિક ગુણોની અને દૈવી ગુણોની. જે દૈવી ગુણ આપણે 16મા અધ્યાયમાં જોઈ ગયા, 26 ગુણો જે ભગવાન શ્રી કૃષ્ણે પહેલાથી 3જા શ્લોકમાં બતાવ્યા, એ 26 ગુણોની આપણી અંદરમાં, આપણા ક્ષેત્રની અંદરમાં એટલે કે આપણા શરીરની અંદર આપણે ખેતી કરવાની છે. એટલે આ થયું આપણે ખેતી, ગૌરક્ષા અને વેપાર, એ 3નો અલગ અલગ સેપરેટ મિનિંગ થયો. અને એ બધા કોના ગુણ છે, તો કે વૈશ્યના ગુણ છે, સ્વાભાવિક કર્મ કરે છે એ પ્રમાણે. અને લાસ્ટમાં આવે છે કે શ્રમ તથા બીજાઓની સેવા.
શુદ્ધોના. હવે શુદ્ધોને શું છે, આત્મજ્ઞાન ને બધું બહુ ઓછું હોય છે, તો એ લોકો શું કરે છે કે ભાઈ એવા કોઈ મોટા મહાત્મા પાસે જાય, એની સેવા કરે, એની પાસે બેસીને થોડું ઘણું જ્ઞાન મેળવવાની કોશિશ કરે, અને અલગ અલગ ત્યાં બેસીને બધી જે સેવા આપતા હોય કે નાના મોટા કામ કરતા હોય એ રીતે પોતાનું શ્રમ કરે અને એ લોકોની સેવા કરીને પોતાનું કર્મ આગળ વધારે. તો આ રીતે થઈ ગયા શુદ્રના કર્મ. અચ્છા, હવે અચ્છા, એક જાહેરાત છે. આપણે વોલ્યુન્ટર ગ્રુપમાંથી આપણે સુધીર પ્રભુજી જે છે, જે આખું વોલ્યુન્ટર ગ્રુપને બધું મેનેજ કરે છે, તો એ આપણે અત્યારે આવેલા છે અને એ લોકો પોતાનું થોડું મંતવ્ય અને ઈચ્છા પ્રગટ કરશે કે ભાઈ આપણે આ બધા જે કોર્સિસ ને બધું ચાલી રહ્યું છે એમાં આપણે અલગ અલગ પ્રકારે કેવી રીતે સેવામાં પ્રવૃત્ત થઈ શકીએ છીએ અથવા આપણે કેવી રીતે એમાં યોગદાન આપી શકીએ છીએ. તો સુધીર પ્રભુજી, આપને કોસ્ટ બનાવી દઉં છું. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુ. શ્યોર પ્રભુ, આપણે ક્લાસ પેપર પતી જાય પછી આપણે ડિસ્કસ કરશું, બટ યુ કેન કન્ટિન્યુ. હા, ઓકે, ચાલો ઠીક છે, તો ઓકે, નો પ્રોબ્લેમ. ઓકે, ચાલો તો પછી આપણે એ ક્લાસ પૂરો થયા પછી લેશે, આપણે આગળ વધીએ. તો 46મા શ્લોકમાં હવે ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવે છે. સૌથી પહેલા આપણે અહીંયા આ કવર કરી લઈએ. આ બધું ક્લિયર થઈ ગયું. આપણે 4 ગુણ વર્ણ, કારણ કે આ બહુ ઇમ્પોર્ટન્ટ સ્લાઇડ છે અને આપણે સંક્ષિપ્તમાં આગલા અધ્યાયમાં કવર કરી હતી, તેમ છતાં અત્યારે આપણે અહીંયા ડિટેલમાં કવર કરી સરસ રીતે. તો આઈ હોપ ઇટ ઇઝ ઓલ ક્લિયર ટુ ઓલ ઓફ યુ. આપ ચેટ બોક્સમાં બી ટાઈપ કરી શકો છો જો ક્લિયર હોય તો. તો હવે 46મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, જે જીવ માત્રનું ઉદ્ભવ સ્થાન છે અને જે સર્વવ્યાપી છે, તે ભગવાનની ઉપાસના કરીને મનુષ્ય પોતાના નિયત કર્મો કરતો રહીને પૂર્ણત્વ પ્રાપ્ત કરી શકે છે. હવે જે કાંઈ પણ મનુષ્ય કરે છે એક્ટિવિટી, જે કાંઈ પણ એનું લેવલ છે, બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય, શૂદ્રનું, વોટ એવર ઇટ ઇઝ, તો ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે ભાઈ કોની ઉપાસના કરવાનું, તો કે જીવ માત્રનો ઉદ્ભવ સાર. આપણે બધા ક્યાંથી ઉદ્ભવેલા છીએ? જે ભગવાન શ્રી કૃષ્ણે કીધું કે હું બધાનો બીજ દાતા છું, એટલે કે બધાનો પિતા તરીકે હું છું, જે આપણે આગલા અધ્યાયમાં જોઈએ. એક શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણે કીધેલું હતું. એટલે કે આપણું બધાનું ઉદ્ભવ સ્થાન જે છે ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા જ થયેલું છે અને જે સર્વવ્યાપી છે, બધી જગ્યાએ વ્યાપક થયેલા છે. અને તે ભગવાનની ઉપાસના કરીને, એટલે કે એ ભગવાન શ્રી કૃષ્ણની ઉપાસના કરીને મનુષ્ય પોતાના નિયત કર્મો હોય. નિયત કર્મો એટલે ક્યાં કર્મો? તો કે ભાઈ જેનું જે સ્વભાવ હોય, જેના જે ગુણ હોય, જેની જે એક્સપર્ટાઇઝ હોય, જેનું જે કર્મમાં પોતે ફાવટ હોય, એ રીતે બધા નિયત કર્મો કરે. બ્રાહ્મણનું કર્મ શું? તો કે ભાઈ બધાને બોધપાઠ આપવો, જ્ઞાન આપવું, સમજાવવું, ગુરુકુળમાં બધાને છાત્રોને શિક્ષા આપવી, બધું બ્રાહ્મણનું કર્મ. ક્ષત્રિયનું કર્મ શું? તો કે ભાઈ પોતાને પ્રજાની રક્ષા કરવી, ક્ષત્રિય ધર્મનું પાલન કરવું, વીરતા દેખાડવી, રણયુદ્ધમાંથી અથવા યુદ્ધભૂમિમાંથી ભાગવું નહીં, પીઠ નહીં દેખાડવી, આ બધી જે છે એની ક્ષત્રિય ગુણ છે. અને વૈશ્યના શું આપણે ગુણ જોયા કે ભાઈ અલગ અલગ ગુણોનું આદાન પ્રદાન કરવું અને એ પ્રમાણે ખેતી કરવી અને એ પ્રમાણે આગળ વધવું. અને શૂદ્રનું તો કે ભાઈ બધાની સેવા કરવી અને શ્રમ કરવો. તો આ લોકો પણ બધા જે કાંઈ પણ પોતાને નિયત કર્મ કરતા હોય અથવા પોતાનો જે સ્વધર્મ કરતા હોઈએ, પણ સાથે સાથે જો ભગવાનની ઉપાસના કરે તો એ લોકો પણ પૂર્ણત્વ પ્રાપ્ત કરી શકે છે. એટલે કે આમાં એવું ક્યાંય નથી કે ભાઈ જે શુદ્ર હોય એ ભગવાનની પ્રાપ્તિ ન કરી શકે, એ ભગવાનની ભક્તિમાં ઇન્વોલ્વ ન થઈ શકે, એવું કોઈ ચીજ નથી. ઇવન જે બ્રાહ્મણ છે એને ઓલરેડી ભગવાનની પ્રાપ્તિ કરી લીધી હોય કે એવી રીતે, એવી ટાઈપનું કોઈ મિનિંગ નથી. 4 લેવલ જે હોય પોતપોતાના લેવલ પ્રમાણે પોતપોતાનું જે નિત્ય કર્મ કરતા રહીએ અને સાથે સાથે ભગવાનની ઉપાસના કરતા રહીએ તો એ લોકો પણ એને પૂર્ણત્વને પ્રાપ્ત કરે છે. હવે આવતા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને એ બી સમજાવશે કે આ નિયત કર્મો બી કેવી રીતે ડિસાઇડ થાય છે. તો હવે આપણે એ સમજીએ 47મા શ્લોકમાં, અન્ય કોઈના સ્વધર્મ રૂપ કર્મ સ્વીકારીને. હવે આ શ્લોક બહુ ઇમ્પોર્ટન્ટ છે અને આપણે આજની તારીખમાં તો ઘણો રિલેવન્ટ છે. કારણ કે આજે ઘણા લોકો શું હોય છે કે ભાઈ પોતાના સ્વભાવ પ્રમાણે, પોતાના ગુણ પ્રમાણે અથવા પોતાની જેની એક્સપર્ટાઇઝ હોય એવી રીતે નથી જોતા. પણ ભાઈ નહીં, ઓલામાં વધારે પૈસા છે ને તો એ લાવ, એ કામ હું કરી લઉં. અરે ભાઈ, તું એને લાયક નથી તો બી તું કેવી રીતે કામ કરીશ? જેમ કે આપણે દાખલો લઈએ, માની લો અહીંયા ઝાડ ઉપર ચડવાનું છે, તો આ પક્ષી જે છે અને વાંદરો છે એ લોકો તો ચડી શકશે ઝાડ ઉપર, પણ માની લો હાથીને કે ભાઈ તું ઝાડ ઉપર ચડ, તો ચડી શકે? એની બીજી કે એક્સપર્ટાઇઝ છે તો કે ભાઈ મોટા મોટા જે જંગલોમાં લાકડા ને બધું હોય
એ પોતે એક જગ્યાએથી બીજી જગ્યાએ ઉપાડવામાં એનું એક્સપર્ટાઇઝ છે. જેમ કે અહીંયા પેંગ્વિન તો કે ભાઈ ઠંડા પ્રદેશમાં બધું સરસ રીતે રહી શકે અને એમાં બી જીવી શકે, તો એ એની એક્સપર્ટાઇઝ છે. એટલે કે બધા માણસોને શું છે, અલગ અલગ એક્સપર્ટાઇઝ હોય છે. પણ હવે અહીંયા જેમ કે પેંગ્વિન આ વાંદરાને જોઈને ઝાડ ઉપર ચડવાની કોશિશ કરે તો કરી શકવાનું છે? ડેફિનેટલી નહીં. ઇટ ઇઝ નોટ પોસિબલ. તો એકદમ નેક્સ્ટ ઇમ્પોસિબલ થઈ ગયું. તો આજની તારીખમાં ઘણા લોકો ઈ જ જોવે છે કે હા ના ભાઈ ઓલી લાઈનમાં બહુ પૈસો છે, મારે એ લાઈન કરવી છે, મારે આ ડિગ્રી મેળવવી છે, આમ ભણવું છે. ગમે તેટલું ભણી લે, ડિગ્રી બી મેળવી લે, પણ એ સક્સેસફુલ થાય જ નહીં. કારણ કે એના શું છે, ગુણ જ એ પ્રમાણે ડેવલપ ન થયેલા હોય, એનો સ્વભાવ જ એ રીતે ડેવલપ ન થયો હોય. જેમ કે એક્ઝામ્પલ લઈએ, કોઈના બિઝનેસમાં સફળતા ન મળે તો નો જ મળે, કારણ કે એનો નેચર શું છે કે ભાઈ સેવા કરવાનો છે અને ક્યાંક નાની મોટી નોકરીમાં જોડાવાનો છે. તો ગમે તેટલા ધમપછાડા કરીને બિઝનેસ કરે, બધા બિઝનેસમાં ફેલ જ થવાનો છે. કારણ કે બિઝનેસમાં એ પ્રમાણે વૈશ્ય ટાઈપથી એને બધું કરવાનું હોય એક્ટિવિટી, તો ડેફિનેટલી નો થાય. તો હવે એ જ ભગવાન શ્રી કૃષ્ણ આપણને 47માં શ્લોકમાં સમજાવે છે કે ભાઈ કોપી નહીં કરવાની. આપણે જોઈ લઈએ શ્લોક. અન્ય કોઈના એટલે કે બીજા કોઈના સ્વધર્મ રૂપ, એટલે કે એક માણસ છે, એક્સ માણસ લઈએ, એનો એક સ્વધર્મ છે. કર્મને સ્વીકારીને હવે એને એક્સેપ્ટ કરી લીધો કે ના ભાઈ બહુ સારું છે, પૈસા કમાય છે, તેને સારી રીતે કરવા કરતા પોતાના નિયત સ્વધર્મરૂપ કર્મને કરતા રહેવું વધારે સારું છે. એટલે કે બીજાની કોપી કરવા કરતા એને સારું માનીને એને એક્સેપ્ટ કરીને અને એની કોપી કરવા કરતા ભાઈ પોતાનો જે ધર્મ છે, પોતાનો જે સ્વધર્મ છે એ સરસ રીતે કરવો જોઈએ. ભલે એમાં ક્ષતિયુક્ત હોય તો બી, પણ ભગવાન શ્રી કૃષ્ણ હવે કહેશે ભલે પછી તે ક્ષતિયુક્ત રીતે કરવામાં આવતું હોય, કંઈક ને કંઈક એમાં દોષ હોય તો પણ ઠીક છે, તમારો નેચર છે ને, તમારા ગુણ છે ને, તો તમે એમાં જ પ્રવૃત્તિઓ આજે નહીં તો કાલે તમને એમાં પૂરેપૂરી સક્સેસ મળશે અને એક્સપર્ટાઇઝ બી તમે એમાં કેળવી શકશો. પોતાના સ્વભાવ પ્રમાણેનું નિર્દિષ્ટ કર્મ કદાપી પાપથી પ્રભાવિત થતું નથી. એટલે કે એમાંથી એને પાપથી બી પણ પ્રભાવિત થતું નથી. હવે આપણે એક્ઝામ્પલ બી લઈએ આ ચીજ પર્ટિક્યુલરલી સમજવા માટે. માની લ્યો આપણે એક જલ્લાદ હોય પેલા જેલમાં, એનું કામ શું હોય તો કે ભાઈ ફાંસીના માછડી જેની સજા થઈ હોય એને ઓલો રોડ આમ ખેંચવાનું એટલે કે ઓલા માણસને ફાંસી થઈ જાય. હવે એ માણસ એવી બોડી બિલ્ડઅપ ને આ બધું કરેલું હોય અને એમાં એક્સપર્ટ હોય અને એ કામ એ વર્ષોથી કરતો રહેતો હોય, તો એમાં શું એને પાપ લાગે? ડેફિનેટલી એનો પાપ ન લાગે, કારણ કે એનો સ્વધર્મ છે. તો એ જ ભગવાન શ્રી કૃષ્ણ એ સમજાવવા માંગે છે કે પોતાના સ્વભાવ પ્રમાણેનું નિર્દિષ્ટ કર્મ કદાપી પાપથી પ્રભાવિત થતું નથી. એને તેમ લાગે બે માણસે ફાંસી આપી, ફાંસીની સજા તો કોઈ કે સુરાવી, આ માણસ તો ખાલી એનું પોતાનું કર્મ કરે છે, પોતાનો સ્વધર્મ નિભાવે છે, એમાં પણ કોઈ જાતનું પાપ લાગતું નથી. હજી એક બીજો એક્ઝામ્પલ આપું આપને, જેમ કે વિભીષણ. વિભીષણ જયારે રાવણનું રાજ છોડી અને ભગવાન શ્રી રામની શરણાર્થે આવે છે, ત્યારે ઘણા લોકો એને કહે છે કે દેશદ્રોહી છો, કુલદ્રોહી છો, તે આમ કર્યું, તે તેમ કર્યું, ઘણી બધી ગાળો આપે છે અને બધું કરે છે. પણ શું એને બી લાગે છે કે ના ભાઈ આ ચીજ ખોટી છે, મારે તો ધર્મનો સાથ આપવો જોઈએ અને સાચાને સાથ આપવો જોઈએ. જે મારો અત્યારે ભાઈ કરી રહ્યો છે એ ખોટું કરી રહ્યો છે, તો એ પ્રમાણે એ છોડી અને ભગવાન રામની શરણાર્થે આવે છે, એમને શરણ પામે છે અને એને સાથ આપે છે. તો એને પણ પોતાનો સ્વધર્મ નિભાવ્યો કે ભાઈ ખોટાનો સાથ આપવા કરતા તો સાચા અને સારાનો સાથ આપવો જોઈએ. એ જ રીતે જો માની લો કર્ણએ પણ એવી જ રીતે કર્યું હોત, ખોટાનો સાથ છોડી અને સારાનો સાથ આપ્યો હોત, તો કદાચ આખું બીજું જ રિઝલ્ટ આવ્યું હોત. ભગવાન શ્રી કૃષ્ણ પણ એને એક પરિસ્થિતિમાં જઈને કીધું હતું કે આવી રીતે તું કર તો યુધિષ્ઠિર તને રાજા બનાવી દેશે, પણ એને તો ખોટાનો સાથ આપ્યો કન્ટિન્યુઅસલી, તો એ પણ ખોટું હતું એકચ્યુઅલી. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહે છે કે એવા બધા કર્મોથી પણ પાપથી પ્રભાવિત થતા નથી. હવે ભગવાન શ્રી કૃષ્ણ 49માં શ્લોકમાં સમજાવે છે આપણને, જે આત્મ સંયમી તથા અનાસક્ત છે અને જે સર્વ ભૌતિક ભોગોની પરવા કરતો નથી, તે સંન્યાસના અભ્યાસ દ્વારા કર્મફળમાંથી મુક્તિની સર્વોચ્ચ સિદ્ધિ અવસ્થા પ્રાપ્ત કરે છે. હવે ડેફિનેટલી આપણે પણ આ બધી ચીજ પ્રાપ્ત કરવાની છે, એ ગ્રહસ્થીમાં રહીને, આ ભૌતિક દુનિયામાં રહીને, આ સંસારમાં રહીને જ આપણે અનાસક્તિ કેળવવાની છે, આત્મસંયમી થવાનું છે અને બધા જ સર્વ ભૌતિક ભોગો છે એની પરવા કર્યા વગર આપણે એ સ્થિતિને પામવાની છે. અને એ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, આ એક આખી જે અધ્યાય શરૂ થયો હતો કે ભાઈ સંન્યાસના ગુણો ને એ બધું જે છે ને બતાવવા માટે અર્જુનનો પ્રશ્ન હતો કે ભાઈ સંન્યાસ શું કામ લે, એનું ઈચ્છા શું હોય છે,
અને એના કેવા ગુણો દ્વારા એ આપણે એને ઓળખી શકું. એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા કહે છે કે આપણે સંસારી થઈને આ બધી ચીજો, ગ્રહસ્થ થઈને આ બધી ચીજો આપણે કેળવવાની છે. આત્મસંયમી થવાનું છે, અનાસક્ત થવાનું છે, ભૌતિક પ્રકૃતિથી બધી જે આપણે ભોગોની ઈચ્છા કરીએ છીએ, ઇન્દ્રિય સુખ માટે આપણે જે પ્રવૃત્તિ કરીએ છીએ, શરીર સુખ માટે અલગ અલગ એક્ટિવિટીઝમાં કન્ટિન્યુઅસ રહીએ છીએ, એ બધું આપણે બને એટલું આસ્તે આસ્તે ઓછું કરવાનું છે. ત્યારે જઈને આપણને સંન્યાસનો અભ્યાસ થઈ અને કર્મફળમાંથી આપણે ટોટલી ઈચ્છા છોડી દઈએ તો આપણે એ સર્વોચ્ચ એટલે કે ટોપ મોસ્ટ પોઝિશન જે છે એ આપણે પ્રાપ્ત કરી શકીએ છીએ. પછી હવે ભગવાન શ્રી કૃષ્ણ આપણને અલગ લેવલમાં લઈ જાય છે. અત્યાર સુધી આપણને ભગવાન શ્રી કૃષ્ણ ભૌતિક દુનિયાનું બધું આપણને જ્ઞાન આપણને સંક્ષિપ્તમાં બધું સમજાવ્યું છે. એકથી આપણે અલગ અલગ અધ્યાયમાં જોઈ ગયા. એટલે કે જેમ આપણે કહીએ ને કે જેમ ફ્લાઇટ ટેક ઓફ કરે એની પહેલા રનવે ઉપર દોડતું હોય ને કન્ટિન્યુઅસ, એવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ ભૌતિક દુનિયાના આખા રનવે ઉપર આપણને દોડાવે છે અત્યારે સુધી. અને હવે અહીંયાથી ટેક ઓફ કરે છે. ક્યાં ટેક ઓફ કરે છે? તો કે આત્મા અને પરમાત્મા અને પછી અલ્ટિમેટલી ભગવાનના લેવલ સુધી. તો હવે 54મા શ્લોકથી ભગવાન શ્રી કૃષ્ણ આપણને આત્મા તરફ આપણને લઈ જાય છે. એટલે કે ઓલરેડી ફ્લાઇટ ટેક ઓફ થઈ જાય છે એ રીતે. તો 54મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, આ પ્રમાણે જે દિવ્ય અવસ્થામાં રહેલો હોય, આ પ્રમાણે એટલે ક્યાં પ્રમાણે? જે આપણે ગયા અધ્યાયમાં ગયા શ્લોકમાં જોયું કે આત્મસંયમી હોય, ભૌતિક દુનિયાના બધાના ચીજોનો પરિત્યાગ કરેલો હોય, ભગવાનની સ્તુતિ ભક્તિમાં રહેલો હોય, એ રીતે ભગવાન શ્રી કૃષ્ણ વર્ણવે છે. આ પ્રમાણે જે દિવ્ય અવસ્થામાં રહેલો હોય છે તે તરત જ પરમ બ્રહ્મની અનુભૂતિ કરે છે અને પૂર્ણપણે આનંદમય બને છે. તે કદાપી શોક કરતો નથી કે કશાયની કામના પણ કરતો નથી. તે જીવ માત્ર પર સંભાવ રાખે છે. તે અવસ્થામાં તે મારી શુદ્ધ ભક્તિ પામે છે. હવે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ શોર્ટમાં આપણને એ જ કહે છે કે બધામાં એક જ આત્માના દર્શન કરે છે, બધાનો સમત્વ ભાવ કેળવે છે, બધા પ્રત્યે સમદ્રષ્ટિથી જોવે છે અને એ રીતે મારી શુદ્ધ ભક્તિ પામી શકે છે. એટલે કે ફરીથી આપણને અહીંયા ભક્તિ યોગ તરફ આપણને ભગવાન શ્રી કૃષ્ણ લઈ જાય છે, જે આપણે 12મા અધ્યાયમાં બધી ચીજ આપણે સરસ રીતે કવર કરી. હવે ભગવાન શ્રી કૃષ્ણ 55મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, મને કેવળ ભક્તિ દ્વારા જ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર તરીકે મૂળ રૂપે એટલે ક્યાં રૂપે? તો કે દ્વિબીજા રૂપે એટલે કે દેહધારી રૂપે, શરીર રૂપે, માનવ રૂપે, નહીં કે નિરાકાર રૂપે, જે આપણે આગલા અધ્યાયમાં બધામાં જોઈ ગયા હતા. એવી રીતે નહીં, પણ શરીર રૂપે એટલે કે મૂળ રૂપે જાણી શકાય છે. અને આવી ભક્તિ વડે જ્યારે મનુષ્ય મારી પૂર્ણ ચેતનામાં હોય છે ત્યારે તે વૈકુંઠ જગતમાં પ્રવેશ કરી શકે છે. હવે ફરીથી આ શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ વૈકુંઠ લોક ઉપર આપણને દર્શાવે છે કે અલ્ટિમેટલી આપણા જીવનનો ધ્યેયનો લક્ષ્ય શું છે? તો કે ભાઈ વૈકુંઠ લોક પહોંચવાનો, નહીં કે ઇવન સ્વર્ગની બી પ્રાપ્તિ, કારણ કે એ પણ ટેમ્પરરી છે. ત્યાંથી બી ફરી પાછું આપણે આવવાનું જ છે. તો આ રીતે જ્યારે આપણે ભગવાનની ભક્તિમાં જોડાઈ જઈએ અને સંપૂર્ણ એ જ રીતે ભગવાનમાં ભક્તિમાં આપણે પ્રવૃત્ત થઈ જઈએ તો આપણે અલ્ટિમેટલી વૈકુંઠ લોક જવાના છીએ. અને ત્યાં ગયા પછી ફરીથી પાછા આપણે આવવાના નથી. એટલે કે આપણી જન્મ મૃત્યુ જરા વ્યાધિની જે કન્ટિન્યુઅસ મૃત્યુ લોકમાં જે આપણે સાયકલ ચાલ્યા કરે છે એમાંથી આપણને મુક્તિ મળશે, મોક્ષ મળશે, કે જે ઈ જ આ અધ્યાયનો મેઇન લક્ષ્ય છે. અર્જુનના પ્રશ્નનો પૂછવાનો હેતુ એ જ હતો કે ભાઈ અલ્ટિમેટલી શું એવી સ્થિતિ છે કે જ્યાં આપણે પહોંચવાનું છે. હવે ભગવાન શ્રી કૃષ્ણ 56મા શ્લોકમાં કહે છે, મારા રક્ષણમાં રહેલો મારો શુદ્ધ ભક્ત બધા પ્રકારના કાર્યો કરતો હોવા છતાં મારી કૃપાથી સનાતન તથા અવિનાશી ધામને પ્રાપ્ત કરે છે. એટલે કે હવે ઈ લેવલ પહોંચી લીધું હોય તો જેમ આપણે કહે ને કે આ દુનિયામાં રહીને બી, ભૌતિક દુનિયામાં રહીને બી આપણે આનંદમય સુખમય જીવન જીવી શકીએ છીએ. અને જેમ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે મારા રક્ષણમાં રહેલો, જેમ આપણે જોઈ ગયા કે ભાઈ આગલા અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ એક શ્લોકમાં શું કહે છે કે મારા ભક્તોની બધી જરૂરિયાતો હું પૂરી પાડું છું અને એની પાસે જે છે એનું રક્ષણ બી કરું છું. તો અહીંયા તો ભગવાન શ્રી કૃષ્ણ એ જ કહે છે કે મારા રક્ષણમાં રહેલો શુદ્ધ ભક્ત એને હંમેશા જે કંઈ પણ એક્ટિવિટીઝ એ બધું કરે છે એનાથી અલિપ્ત રહીએ છીએ અને પોતે સરસ મજાનું સુખ અહીંયા બી જ્યાં સુધી હોય છે ત્યાં સુધી એ પ્રાપ્ત કરી શકે છે. પછી 58મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, જો તું મારામાં ભાવના ભાવિત થઈશ, એટલે કે સંપૂર્ણપણે ભગવાનની ભક્તિમાં જ ભાવના ભાવિત, એટલે કે કેટલો સરસ વર્ડ છે. ભાવનાથી આપણે ભાવિત થઈ જવાનું છે. એટલે કે વર્ડ મીનો ભાવના ભાવિત. ભાવના ભાવિત થઈશ એટલે ભાવના કોની? તો કે ભગવાન શ્રી કૃષ્ણની ભાવના, એના પ્રત્યેનો પ્રેમ, એના પ્રત્યેની ભક્તિ, એના પ્રત્યેની સેવા, એ બધાથી આપણે ભાવિત થઈ જવાનું છે. તો તું મારી કૃપાથી બદ્ધ જીવનના સર્વ વિઘ્નોને ઓળંગી જઈશ. પરંતુ જો મિથ્યા અહંકાર તું આવી ચેતના ભાવનામાં કાર્ય કરીશ નહીં અને મારી વાત સાંભળીશ નહીં તો તું નષ્ટ થઈ જઈશ. એટલે આ ભગવાન શ્રી કૃષ્ણ એક વોર્નિંગ બી આપી દે છે
જો તું આમ કરીશ તો બરાબર છે, બધું રીતે તું જીવન પાર થઈ ગયું તારું, પણ જો તે ન કર્યું તો શું? ખતમ, ગઈ ભેંસ પાણી में। એવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ ટાઈપ ઓફ એક વોર્નિંગ બી આપણને અહીંયા આપે છે આ શ્લોક દ્વારા। બદ્ધ જીવન, હા પ્રભુજી, આપણો ચેટ બોક્સમાં પ્રશ્ન છે, બદ્ધ જીવન એટલે કે બાંધનારું જીવન। આપણે જેમ જોઈ ગયા કે ભાઈ આ આત્મા આપણા શરીરમાં આવે છે ત્યારે આ ભૌતિક પ્રકૃતિના હેઠળ બંધાઈ જાય છે, એના પ્રભાવ હેઠળ આવી જાય છે, અને જે કાંઈ પણ કર્મ કરીએ છીએ આપણે ફળની ઈચ્છા સાથે, તો એ બધા કર્મો આપણને બાંધી દે છે, અને એટલા માટે એને કહેવાય છે બદ્ધ જીવન। જેમ આપણે એક ઓલા 14મા અધ્યાયમાં જોયું હતું ને, અલગ અલગ 3 ટાઈપના રોડ હતા, દોરડા હતા, અને દોરડાથી માણસને ખેંચે છે આ રીતે, કોઈ સત્વગુણી, કોઈ રજોગુણી, કોઈ તમોગુણી, અને એમાં આપણે અલગ અલગ જે કર્મો કરીએ છીએ આપણી ઈચ્છા છે તો એનાથી આપણે બંધાઈ જઈએ છીએ, એટલા માટે એ થઈ ગયું બદ્ધ જીવન। ઓકે, હવે આપણે જોઈએ 61મો શ્લોક। આ 61મો શ્લોક બહુ સરસ છે, આપણે જોઈએ। હે અર્જુન, પરમેશ્વર જીવ માત્રમાં હૃદયમાં વસે છે, અને ભૌતિક શક્તિના બનેલા યંત્ર પાર અરૂઢ થયેલા સર્વ જીવોને પોતાની માયાથી ભ્રમણ કરાવી રહ્યા છે। હવે જેમ એક ટાઈપનું મશીન હોય ને, મશીન ઉપર એક માની લો એક ઓલો આપણે ટાઈપનું બેસાડી દઈએ અને કન્ટિન્યુઅસલી રોટેટ થઈ જાય। જસ્ટ એક એક્ઝામ્પલ આપું, જેમ કે આપણે મિક્સીમાં શું હોય, આપણે નીચેમાં બ્લેડ હોય, જેવું બટન દબાવે કન્ટિન્યુઅસ ઘૂમે રાખે, તો એવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ એ ટાઈપની આપણને સમજાવે છે અહીંયા એક દાખલો આપીને કે ભાઈ યંત્ર ઉપર અરૂઢ સર્વ જીવોને પોતાની માયાથી ભ્રમણ કરાવી રહ્યા છે। હવે જે માણસ ભક્તિમાં નથી આવતો અને જેને આ બધું જ્ઞાન નથી થતું, એ માણસની સ્થિતિ કેવી હોય છે? એ ગ્રાઇન્ડરના મિક્સરની બ્લેડ જેવી જ હોય છે। એ આ દુનિયામાં ગોળ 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 ચક્કર જ મારતો રહે છે, અલગ અલગ કાર્યોમાં પ્રવૃત્ત રહે છે। ભૌતિક દુનિયાના હેઠળ જે અલગ અલગ 3 ગુણો છે એની માયા હેઠળ એ બધા કન્ટિન્યુઅસલી ઇન્ફ્લુઅન્સમાં હોય છે, અને ગોળ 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 ફર્યા રાખે છે, ઉપર જાય છે, નીચે જાય છે, ઉપર જાય છે, નીચે રહે છે, એવી રીતે। એટલે આ રીતે માણસ, ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જે માણસ આવી રીતે ભક્તિમાં પ્રવૃત્ત થતો નથી તો એની આવી ટાઈપની અવસ્થા હોય છે। હવે ભગવાન શ્રી કૃષ્ણ 62મા શ્લોકમાં કહે છે, હે ભારત, સર્વથા સંપૂર્ણપણે તેમના શરણે જા। તેમના શરણે, કોના શરણે જવાનું? ભગવાન શ્રી કૃષ્ણના શરણે જવાનું, એમની શરણાગતિ સ્વીકારવાની। તેમની કૃપાથી તું પરમ શાંતિ તથા સર્વોપરી સનાતન ધામ પ્રાપ્ત કરીશ। એટલે કે અલ્ટિમેટલી ફરીથી પાછું ઘૂમી ઘૂમીને આપણને ભગવાન શ્રી કૃષ્ણ આપણા જીવનનું જે લક્ષ્ય છે એના તરફ આપણું ધ્યાન દોરવે છે, અને આપણને સમજાવે છે કે આપણા જીવનને, આપણે લક્ષ્યને કેવી રીતે પ્રાપ્ત કરવું, અને કેવી રીતે આપણે આપણી આધ્યાત્મિક સફરમાં આપણે આગળ વધવાનું છે। હવે ભગવાન શ્રી કૃષ્ણ 63મા શ્લોકમાં કહે છે, આ પ્રમાણે મેં તને ગુહ્યતમ જ્ઞાન વિશે સમજૂતી આપી છે, આ વિશે પૂરું મનન કર અને પછી તારી જેવી ઈચ્છા હોય તેમ કર। હવે આ પણ એક છે ને બહુ ઇમ્પોર્ટન્ટ કેરેક્ટરિસ્ટિક છે, બહુ ઇમ્પોર્ટન્ટ લક્ષણ છે એક સારા ગુરુના, કે ગુરુ છે ને પોતાના શિષ્યને બધું સરસ રીતે સમજાવી દે, એના જે પ્રશ્નો હોય એને ઉત્તર આપે, જ્યાં જ્યાં જરૂર હોય ત્યાં દાખલા સહિત સમજાવે, જ્યાં જ્યાં જરૂર હોય ત્યાં કમ્પેરિઝન આપીને સમજાવે, જ્યાં જ્યાં કોઈ હાઇલાઇટ કરવા જેવું પોઈન્ટ હોય એને રિપીટેડલી બી એને સમજાવે કે ભાઈ આ ઘણી બધી જગ્યાએ ભગવાને રિપીટેશન કરેલું છે। આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને બધું જ્ઞાન આપે છે, અને પછી લાસ્ટમાં શું હોય છે, સાચો ગુરુ હોય ને કોઈ ફોર્સ ન કરે, એ કે ભાઈ ઓકે, મેં હવે બધું જ્ઞાન આપી દીધું તને, હવે તારી જેવી ઈચ્છા હોય એ પ્રમાણે તું કર। તો અહીંયા પણ ભગવાન શ્રી કૃષ્ણ એક સરસ મજાના ગુરુ અને શિષ્યનો દ્રષ્ટાંત આપણને પૂરો પાડે છે, અને કહે છે કે ભાઈ આ પ્રમાણે મેં તને ગુહ્યતમ એટલે કે ટોપ મોસ્ટ સિક્રેટ જ્ઞાન, ગુહ્યતમ એટલે સિક્રેટ જ્ઞાન વિશે સમજૂતી આપી છે, એ વિશે પૂરું મનન કર। એને ટાઈમ બી આપે છે કે ભાઈ તું મનન કર, અને પછી તારી જેવી ઈચ્છા હોય તેમ તું કર। હવે મોસ્ટલી ભગવાન શ્રી કૃષ્ણનો બોધપાઠ અહીંયા પૂરો થઈ જાય છે, થોડું ઘણી નાની 2-4 ચીજ હવે ફાઇનલ ટિપ્સ જેવી હોય છે એ હવે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે। હવે આ જે શ્લોક છે મન્મનાભવ, આ જે આપણે 9મો અધ્યાયમાં 34મો એટલે કે છેલ્લો શ્લોક જે છે, અને આ શ્લોક બંને સેમ શ્લોક છે। એમાં ખાલી આમાં છેલ્લી 2 જે લાઈન છે એ એમાં નથી, પણ પહેલી 2 લાઈન એકદમ ડિટ્ટો કોપી છે, તમે જોજો તો એ આપને મળી જશે, અને આ રિપીટ થાય છે, એક રીતે આપણે કહી શકીએ ભગવદ્ ગીતામાં। આમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, સદૈવ મારું ચિંતન કર, મારો ભક્ત થા, મારી પૂજા કર। અને આ શ્લોક આપણે કવર બી કર્યો હતો એ અધ્યાયમાં, 9મા અધ્યાયમાં, જે રાજગુહ્ય યોગ છે। અને મને નમસ્કાર કર, આ પ્રમાણે તું નિશંકપણે મારી પાસે આવીશ, હું તને આનું વચન આપું છું, કારણ કે તું મારો વાલો મિત્ર છે।
હવે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ એક ટાઈપની પ્રોમિઝરી નોટ લખીને આપી દે છે, એક જે કહે છે ને હું તને વચન આપું છું કે ભાઈ તું હંમેશા જો 4 ચીજ બતાવે છે, મારું ચિંતન કર, મારો ભક્ત થા, મારી પૂજા કર અને મને નમસ્કાર કર. નમસ્કારનું બી આપણે જ્યારે મિનિંગ લીધો હતો કે આપણે દરેક નાની મોટી ચીજમાં ભગવાનને થેન્ક યુ નોટ આપણે આપવી જોઈએ, એ રીતે આપણે ભગવાનને નમસ્કાર કરવો જોઈએ. તો આ રીતે જે કંઈ આપણે 4 ચીજ દ્વારા જે સરસ મજાનો ભક્ત હોય તો ભગવાન શ્રી કૃષ્ણ એને ગેરંટી આપે છે, વચન આપે છે કે તું હંમેશા નિશંકપણે મારી પાસે જ આવીશ અને મારા ધામમાં જ મારી સાથે રહીશ. હવે 66મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, સર્વ પ્રકારના ધર્મોનો ત્યાગ કર અને મારી શરણમાં આવી જા. હવે આ ચીજ સમજવા જેવી છે. સર્વ પ્રકારના ધર્મો, હવે એ ટાઈમમાં તો કઈ અલગ અલગ ધર્મો હતા જ નહીં ને કે ભાઈ હિન્દુ, મુસ્લિમ, ક્રિશ્ચિયન એ બધું શું, તો અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ કેમ એમ કહે છે કે સર્વ પ્રકારના ધર્મો. તો અહીંયા ધર્મનો મિનિંગ શું છે કે ભાઈ અર્જુનનો જે કાંઈ પણ સ્વધર્મ હતો કે જે કાંઈ પણ એ લેવલમાં હતો, જેમ કે બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય, શૂદ્ર, આ શ્લોક વધારે આપણા માટે છે, અર્જુન માટે ઓછો છે કે ભાઈ જે કાંઈ પણ સર્વ પ્રકારના ધર્મોનો ત્યાગ કરીને મારી શરણમાં આવી જા અથવા મારી શરણમાં આવીને મારી ભક્તિ કર, અને જો તારો સર્વ પાપોમાંથી ઉદ્ધાર કરીશ અને ડરીશ નહીં, તો બધા પાપોમાંથી આપણી મુક્તિ થઈ જાય. અને ભગવાન શ્રી કૃષ્ણને જ્યારે આપણે શરણાગતિ આપણે લઈએ, જેમ આપણે આગલા શ્લોકમાં બી જોઈએ કે કોઈ પણ લેવલમાં હોઈએ, બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય, શૂદ્ર, એ ભગવાનની પ્રાપ્તિ માટે એના શરણમાં જાય તો એને ડેફિનેટલી એ પણ મળી શકે છે. તો એ જ રીતે ભગવાન શ્રી કૃષ્ણને આ ધર્મોનો ત્યાગ મીન્સ એ કેટેગરી વર્ણવે છે કે વોટ એવર કેટેગરી ઓર વોટ એવર ધર્મ, સ્વધર્મ જે હોય એ બધાનો ત્યાગ કરીને મારા શરણમાં આવ તો તને બધા પાપોમાંથી મુક્ત કરીશ. અને પછી મને કહે છે કે ડરવાનું કોઈ જરૂર નથી. આપણે ઘણીવાર શું હોય કે ભાઈ બહુ મોટા ગુરુ કે ઓલા હોય તો એની પાસે આપણે જાતા ડરતા હોઈએ કે ભાઈ હું કેવી રીતે જાઉં, એ તો આટલા મોટા ગુરુ છે, મને નહીં ભણાવે તો, મને નહીં પાઠ કરાવે તો. તો આ પણ એક છે ને ભગવાન શ્રી કૃષ્ણની બહુ સરસ લાક્ષણિકતા છે એઝ અ શિષ્ય ગુરુ તરીકે કે ભાઈ બધા એના ભક્તની આવકારે છે, બધા ભક્તોની સ્વીકારે છે અને કંઈ ડર જેવું નથી રાખતું. એટલે કે ભાઈ જેમ કે આપણે ભગવાન એક દાખલો આપણે કે કોઈ દેવી દેવતાની પૂજા કરતા હોય, આપણને લાગે કે ભાઈ આમાં કંઈક ભૂલ થઈ જશે તો આમાં ભૂલ થઈ જશે તો એ ડરી જશે તો મને શ્રાપ આપી દેશે તો એવું બધું. તો અહીંયા ભગવાન શ્રી કૃષ્ણનું કહેવાનું બધા આવકાર્ય છે, બધા સ્વીકાર્ય છે અને જો મારા શરણમાં આવતા હોય બધાને હું પાપોમાંથી મુક્ત કરું છું અને એમાં કોઈ ડરવાની જરૂર નથી. હવે 67મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, જે મનુષ્ય સંયમી નથી, નિષ્ઠાવાન નથી તથા ભક્તિમાં પરોવાયેલા નથી, તેમને આ ગુહ્ય જ્ઞાન આપવું નહીં. આ ગુહ્ય જ્ઞાન એટલે કયું જ્ઞાન, તો કે આ ભગવદ્ ગીતાનું જ્ઞાન જે આપણે અત્યારે લઈ રહ્યા છે. હવે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ આપણા માટે આપણને કહે છે, વળી મારો દ્વેષ કરનારને પણ તે આપવું નહીં. એટલે કે તમે આપણે જસ્ટ રિમેમ્બર 7મો અધ્યાય જ્યારે શરૂ કર્યો તો એના પહેલા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે કે તું મારો દ્વેષ કરતો નથી એટલે હું તને આ સર્વોચ્ચ જ્ઞાન પ્રદાન કરવા જઈ રહ્યો છું. ત્યારે પણ આપણે જોયું હતું કે કોઈ દી દ્વેષ, રાગ, દ્વેષ ને બધું ન કરવું જોઈએ. તો એ જ ફરીથી ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા આપણને કહે છે કે ભાઈ જે મારા ચીજમાં માનતો નથી, મારો દ્વેષ કરે છે, જેમાં એક્ઝામ્પલ છે આપણે શિશુપાલ જે ભગવાનનો દ્વેષ કરતો હતો, આપણે ત્યારે કવર બી કર્યો હતો. તો આવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે એ લોકોને આ બધાનું ગીતા જ્ઞાન આપવું નહીં. આપણે એક બીજા અધ્યાયમાંથી એક શ્લોક આવ્યો હતો જેમાં આપણને સમજાતા કે ભાઈ આવી રીતે કોઈ હોય તો આપણે એનાથી સાઈડ થઈ જવાનું, એની સાથે આર્ગ્યુમેન્ટ કે ડિબેટમાં નહીં ઉતરવાનું. ભાઈ ઠીક છે, ઓકે તું જે છે માની લે અસુરી હોય કે વોટ એવર ઇટ ઇઝ, પણ એને આપણે જ્ઞાન દેવાની કોશિશ નહીં કરવાની. કારણ કે ભગવાન શ્રી કૃષ્ણ પોતે જ આપણને આ શ્લોકમાં કહે છે કે ભાઈ આ જે આત્મસેવ નિષ્ઠાવાન ન હોય તેને ગુહ્ય જ્ઞાન આપવું નહીં કે અને જે દ્વેષ કરતો હોય એને પણ આપવું નહીં. પણ કોને આપવું હવે એ પણ ભગવાન શ્રી કૃષ્ણ સમજાવશે અને બહુ સરસ રીતે સમજાવશે. જે મનુષ્ય ભક્તોને આ પરમ રહસ્ય બતાવે છે તે શુદ્ધ ભક્તિ પ્રાપ્ત કરે છે અને અંતે તે મારી પાસે પાછો આવશે, એમાં લેશ માત્ર શંકાને સ્થાન નથી. અને સાથે કનેક્ટિંગ શ્લોક બી જોઈ લઈએ આપણે, પછી સમજી લઈએ. આ જગતમાં તેના કરતા એટલે કોણ કે જે બધા ભક્તોને આ જ્ઞાન પ્રદાન કરી રહ્યા હોય એવા ભક્તો, એના કરતા અન્ય કોઈ સેવક અને મને વધારે પ્રિય નથી અને કદી વધારે પ્રિય થશે પણ નહીં. તો ડેફિનેટલી આપ સૌ પણ આ ચીજમાં જોડાઈ શકો છો. આજે જેમ કે આપણા નવેમ્બરમાં આવતા મહિનામાં બેચ શરૂ થવાનો છે, તો ભલે અલગ અલગ પ્રવૃત્તિ દ્વારા આપણે આજે ઇસ્કોન મંગલુરુની જે આજે મુવમેન્ટ શરૂ થઈ છે ભગવદ્ ગીતાના ઓનલાઈન કોર્સીસની, એમાં અત્યારે ઘણા મોટા પદે રજીસ્ટ્રેશન ને બધું થઈ રહ્યું છે અને એમાં ઘણા એ લોકોને સેવકોની, સ્વયંસેવકોની જરૂરત છે. તો આપ બી જો એમાં કોઈ ને કોઈ રીતે જોડાઈ જાઓ તો આપ પણ એક માધ્યમ બની જાઓ
આ ગીતાનો પ્રચાર કરવામાં. અને જો એ માધ્યમ બની જાઓ અને ગીતાનો પ્રચાર કરો તો જે આ શ્લોક પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે મારા આ ભક્તોને પરમ રહસ્ય બતાવે છે, કારણ કે તમે એમાં નિમિત્ત બની ગયા તો તમે શુદ્ધ ભક્તિ પ્રાપ્ત કરો છો અને અંતે તે મારી પાસે આવે છે. કેટલો મોટો ઇન્સેન્ટિવ છે આપણા માટે. અને પછી પાછું એમ બી કહે છે કે એમાં લેશ માત્ર કોઈ ડાઉટ બી નથી, અને ઓવર એન્ડ અબાઉટ ધેટ, ટોપ ઓફ, જેમ કે ભાઈ આ જગતમાં એના કરતા સારો કોઈ સેવક અને ભક્ત મને પ્રિય છે નહીં, અને પાછો ક્યારે થશે બી નહીં. વોટ એવર, કેટલી સરસ ચીજ ભગવાન શ્રી કૃષ્ણ આપણને અહીંયા બતાવે છે. તો આ રીતે જેમ આપણે ફરીથી આપણે લઈએ બેંગ્લોરમાં જે મુવમેન્ટ ચાલી રહી છે એમાં જેમ કે ઘણા બધા આપણે અત્યારે ખાલી આપણે ટીચર રીતે હું અત્યારે છું, પણ એવી રીતે ખાલી હું ટીચર રીતે આખી ચીજને કમ્પ્લીટ ન કરી શકું. જેમ આપણે જે એક ઓર્ગેનાઇઝેશન હોય ને એમાં પ્રોડક્શન ડિપાર્ટમેન્ટ હોય, માર્કેટિંગ ડિપાર્ટમેન્ટ હોય, ફાઇનાન્સ ડિપાર્ટમેન્ટ હોય, એડમિનિસ્ટ્રેશન ડિપાર્ટમેન્ટ હોય, એવી રીતે મારી પાછળ બી ઘણા અગત્યના અને મુખ્ય ડિપાર્ટમેન્ટ છે, ઘણા મોટા ડિપાર્ટમેન્ટ છે. એ બધામાં પણ ઘણા બધા સેવકોની જરૂરત હોય છે. જેમ કે આપણે આ વોટ્સઅપ ગ્રુપને બધું એડ કરવું, આપની ક્વિઝ કમ્પાઇલ કરવી, ક્વિઝને ટીચેબલ્સ ને બધું બનાવવું, પછી આપણે નેક્સ્ટ બેચ શરૂ થવાનું એના માટે એડવર્ટાઇઝમેન્ટ ને બધું કરવાનું, વોલ્યુન્ટરિંગ માટે કેટલા બધાની જરૂરત પડે છે. એટલે પાછળના જે બેક ઓફિસ ને બધું જે કામ હોય ને ઘણું બધું કામ હોય છે. એટલે કે જરૂરી નથી કે આપ એક પર્ટિક્યુલર એક્ટિવિટીમાં ઇન્વોલ્વ નહીં થઈ શકો તો બીજામાં બી ન થઈ શકો. આપ આપની લાયકાત પ્રમાણે, આપની એક્સપર્ટાઇઝ પ્રમાણે, જેમાં જે અલગ અલગ ચાર આપણે જોઈ ગયા વર્ણ આ જગ્યા એમાં કે ભાઈ પોતપોતાની અલગ અલગ એક્સપર્ટાઇઝ હોય છે. માની લો કોઈ ટેકનોલોજીમાં એક્સપર્ટ હોય તો એ ટેકનોલોજીકલ સપોર્ટ આપણે આપી શકીએ, જે તો સૌથી એકદમ વાઇટલ સપોર્ટ છે. એના વગર તો આ બધા ક્લાસીસ ચાલે જ નહીં. કોઈ બીજી ચીજમાં એક્સપર્ટ હોય તો એ ચીજમાં આપણે સેવા આપી શકીએ. તો ડેફિનેટલી આજે આપણે વોલેન્ટિયર ગ્રુપમાંથી બી 2-4 ભક્તો જે છે એવા બધા જોડાણા છે આપણા ગ્રુપમાં. અને જેમ સુધીર પ્રભુજીનું મેં નામ લીધું, એમની સાથે ગોપીનાથ પ્રભુજી કરીને બી છે, અને 2-4 જે આવેલા છે એ પોતપોતાનું મંતવ્ય આપણને જણાવશે કે આપ લોકો કેવી રીતે આ બધી મુવમેન્ટમાં સરસ રીતે જોડાઈ શકો છો. અને બહુ જ સરસ કામ છે. આજે આપણે કહે ને કે એટલો આનંદ મળે છે, એટલું સુખ મળે છે કે વાત ન પૂછો. મેં તો જ્યારથી આમાં જોડાણો છે મને હવે બીજી કોઈ એક્ટિવિટીમાં કઈ ઇન્ટરેસ્ટ જ નથી રહ્યો, કે જેટલું થાય ને એટલે આ જ એક્ટિવિટી બધી કરતા રહીએ આપણે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ 68 અને 69 શ્લોકમાં આપણને સમજાવે છે. હવે આપણે ક્વિકલી કરી લઈએ કમ્પ્લીટ, કારણ કે પછી લોકોને પણ આપવાનું છે. 70મા શ્લોકમાં કહે છે, અને હું જાહેર કરું છું કે જે મનુષ્ય આપણા આ સંવાદનું અધ્યયન કરી રહ્યા છે તે પોતાની બુદ્ધિને મારી પૂજા કરે છે. સો એઝ પર ધીસ શ્લોક, કોંગ્રેચ્યુલેશન ટુ ઓલ ઓફ યુ, કારણ કે આપ પણ બધા અત્યારે આપણું સંવાદ આપણે કરી રહ્યા છે, અધ્યયન કરી રહ્યા છે. સવારે જેમ કે દીપ્તિ માતાજી, જયશ્રી માતાજી, તેજસ પ્રભુજી બધા શ્લોકોનું પઠન કરે છે, અનુવાદ કરે છે. તો એ બધું એક પાર્ટ ઓફ આપણે અધ્યયનનું થઈ ગયું. અને અત્યારે આપણે જે બધા સરસ રીતે સાંભળી રહ્યા છો તો આપણે એ રીતે ભગવાનની પૂજા જ કરી રહ્યા છો. અને એ પણ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે તે પોતાની બુદ્ધિથી પૂજા કરી રહ્યા છે, એટલે કે સરસ બુદ્ધિથી, સાત્વિક બુદ્ધિથી આપણે અત્યારે એમાં ઇન્વોલ્વ થયા છે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ 70મા શ્લોકમાં વર્ણવે છે. પછી 71મા શ્લોકમાં કહે છે, અને જે મનુષ્ય શ્રદ્ધાપૂર્વક તથા દ્વેષ રહિત થઈને આ સાંભળે છે, પાછું પણ આપણને કોંગ્રેચ્યુલેશન, આ બધા અત્યારે સરસ રીતે સાંભળો છો, તે સર્વ પાપમાંથી મુક્ત થઈ જાય છે. વાહ, કેટલી સરસ ગિફ્ટ મળી ગઈ આપ સૌને. અને એવા શુભ લોકોને પ્રાપ્ત થાય છે જ્યાં પુણ્ય આત્માઓનો નિવાસ રહે છે. તો અહીં એક આપણે પુણ્ય આત્મા છે શ્રીલા પ્રભુપાદાજી, એમને પણ આપણે યાદ કરી લઈએ અને એમને પણ વંદન કરી દઈએ, કારણ કે આ બધી આખી જે મુવમેન્ટ છે ઇસ્કોન દ્વારા થઈ રહી છે, અને મંગલુર દ્વારા જે નમનીસા દાસ પ્રભુજી આખી મુવમેન્ટ ચલાવી છે એ પણ પુણ્ય આત્મા છે. આ રીતે આપણને પણ એ બધાનો લાભ મળી રહ્યો છે. આજે આ બેડ ટાઈમ્સમાં, કોરોના કાળમાં જે મુવમેન્ટ ચાલી રહી છે, ઘણા વર્લ્ડ વાઇડ, જેમ આપણે કહીએ ને આ બધા ગ્રુપમાં જે છે ને, નોટ ઓનલી આપણે ઇન્ડિયા ને અલગ જગ્યાએ એશિયામાંથી નહીં, પણ યુરોપ, અમેરિકા, ન્યુઝીલેન્ડ, ઓસ્ટ્રેલિયા, બધી જગ્યાએથી ઘણા બધા ભક્તો જોડાણા છે, અને બધાએ ઘણો બધો લાભ લીધેલો છે. તો ડેફિનેટલી આ લોકો બધાને પણ એ રીતે લાભ મળી રહ્યો છે. હવે 73મા શ્લોકમાં ભગવાન અર્જુન કહે છે, હવે ભગવાન શ્રી કૃષ્ણનું કહેવાનું બધું પૂરું થઈ ગયું. હવે અર્જુન કહે છે, અર્જુને કહ્યું, હે કૃષ્ણ, હે અચ્યુત, હવે મારો મોહ દૂર થઈ ગયો છે. આપની કૃપાથી મને મારી સ્મરણ શક્તિ પાછી મળી ગઈ છે. હવે હું સંશય રહી તથા દ્રઢ છું, અને આપના આદેશ પ્રમાણે કર્મ કરવા તૈયાર છું. કરીશ્યે વચનમ તવ. હવે જેમ કે અહીંયા અર્જુન શું કહે છે કે ભાઈ આપની કૃપાથી મને મારી સ્મરણ શક્તિ પાછી મળી ગઈ છે. હવે આનો મતલબ શું કે ભાઈ ભગવાન શ્રી કૃષ્ણે જે અત્યારે જ્ઞાન આપ્યું આખું અર્જુનને, અને કહેવાય છે કે 45 મિનિટમાં જ્ઞાન આપ્યું, તો ત્યારે તો કોઈ એવી સિસ્ટમ નથી કે ભાઈ હું નોટ ડાઉન કરું, લખું છું ને બધું. ત્યારે શું, જેમ આપણે અત્યારે એક
લેપટોપ હોય અથવા બીજું લેપટોપ હોય અથવા એક હાર્ડ ડિસ્કમાંથી બીજી હાર્ડ ડિસ્કમાં આપણે આખા ડાટા ટ્રાન્સફર કરી લઈએ કેટલા જીબીના ને બધાના, તો એવી રીતે આખી જે ભગવાન શ્રી કૃષ્ણ જ્ઞાન આપ્યું એ બધું આખું ડાટા ટ્રાન્સફર થઈ ગયું અર્જુનના માઇન્ડમાં, અને એની માઇન્ડમાં તમારે સ્મરણ શક્તિ એટલે કે એની યાદદાસ્ત રીતે પૂરેપૂરું સમાઈ ગયું. એટલા માટે અર્જુન કહે છે કે મારી સ્મરણ શક્તિ પાછી મળી ગઈ છે. અને પાછી મળી ગઈનો પાછો મતલબ શું? જે પહેલા અધ્યાયમાં એની અવસ્થિત શું હતી કે જે પોતે કહે છે કે હું મારો ભાન ભૂલી ગયો છું, મને કઈ સૂઝતું નથી, મારું કાંડિવ તૂટી ગયું છે, મારું શરીર ધ્રુજવા માંડ્યું છે, મારી ચામડી બળવા લાગી છે, મારી વાચા વહી ગઈ છે, એ બધી એની જે હતી સ્મૃતિ પાછી આવી ગઈ અને પોતે એકદમ સ્વસ્થ થઈ ગયો અને ફાઇટ કરવા માટે રેડી થઈ ગયો. અને પછી શું કે છે? કરીશ્ય વચનં તવ, એટલે કે જેમ હવે આપ સમજાવ્યું, જેમ આપે મને જ્ઞાન આપ્યું એ પ્રમાણે હું કર્મ કરવા તૈયાર છું, એકદમ રેડી ટુ ફાઇટ, એવી રીતે ભગવાન શ્રી અર્જુન કે છે. હવે આ જે 3 શ્લોક છે, આ 3 શ્લોક બી બહુ ઇમ્પોર્ટન્ટ શ્લોક આપણે કહી શકીએ, કારણ કે આપણે જોઈએ કેવી રીતે છે. તો 74, 75 અને 76 એવી રીતે 3 શ્લોક આવે છે. 74મા શ્લોકમાં સંજય કે છે, હવે અર્જુને પણ કહી દીધું, હવે સંજય કે છે, આ પ્રમાણે મેં કૃષ્ણ તથા અર્જુન બંને મહાપુરુષોનો સંવાદ સાંભળ્યો. આ સંદેશ એટલો અદ્ભુત છે કે મારા શરીરમાં રોમાંચ થઈ રહ્યો છે. હવે જેમાં આપણે કોન્ટ્રાક્ટ અથવા એગ્રીમેન્ટ હોય ને, એમાં માની લો પાર્ટી હોય, ફર્સ્ટ પાર્ટી સેકન્ડ પાર્ટી, એ બંને સાઇન કરે. હવે ડાબી બાજુમાં એક વિટનેસ તરીકે હોય, તો એવી જ રીતે અહીંયા સંજય પોતાના હસ્તાક્ષર મૂકે છે, વિટનેસ તરીકે આપે છે કે ભાઈ આ પ્રમાણે મેં કૃષ્ણ અને અર્જુનનો બંનેના મહાપુરુષોનો સંવાદ સાંભળ્યો. નહીં તો આજે માની લો કૃષ્ણ ભગવાને કીધું ને અર્જુનને સાંભળી લીધું, વાર્તા તો પૂરી થઈ ગઈ. પણ એની વિટનેસ તો જોવે ને, તો અહીંયા સંજય એઝ અ વિટનેસ તરીકે થાય છે અને એ પોતાના હસ્તાક્ષર મૂકે છે છેલ્લે જઈને કહે છે કે ભાઈ આ રીતે મેં પૂરો સંવાદ સાંભળ્યો અને એ સંદેશ એટલો સરસ હતો કે મારા શરીરના રોમાંચ ઉભો થઈ ગયો. ફરીથી કહે છે કે ભાઈ સંવાદ એને કેવી રીતે સાંભળ્યો એ પણ વર્ણવે છે. જેમાં આપણે વિટનેસની નીચે શું છે? એનું નામ, એનું એડ્રેસ, એનું એજ, એનું ઓક્યુપેશન, સન ઓફ, બધું આપવું પડે, ત્યારે જ એની વિટનેસની આઈડેન્ટિફિકેશન કમ્પ્લીટ થાય. એવી રીતે અહીંયા ફરીથી સંજય એ પ્રમાણે કહે છે વ્યાસદેવની કૃપાથી, એટલે કે જેને જે દિવ્ય ચક્ષુ મળ્યા હતા એ કોણે આપ્યા હતા? તો કે વ્યાસ મુનિએ આપ્યા હતા. એટલે કે એને પણ યાદ કરીને કહે છે કે વ્યાસ મુનિની કૃપાથી આ પરમ ગુહ્ય સંવાદ પ્રત્યક્ષપણે યોગેશ્વર કૃષ્ણના મુખેથી અર્જુનને કહેવામાં આવતો સાંભળ્યું છે. એટલે પોતે આખું રાઇટિંગમાં બી લખીને આપી કહે છે કે આ રીતે મેં સાંભળ્યો, અને ભગવાન શ્રી કૃષ્ણે પોતાના મુખેથી, એટલા માટે આપણે ભગવદ્ ગીતા કહીએ છીએ. સ્ટાર્ટિંગમાં આપણે ગીતાનું મિનિંગ બી જોયા હતા કે ભગવાનના મુખેથી નીકળેલું આ ગીત છે. તો એ જ અહીંયા વ્યાસ મુનિ પણ સંજય બેને એડમિટ કરે છે કે ભાઈ કૃષ્ણના મુખેથી અર્જુનને કહેવામાં આવેલો છે. એટલે કે વિટનેસ એકદમ પૂરેપૂરી સરસ મજાની પોતાની વિટનેસ આપે છે. હે રાજા, જ્યારે હું કૃષ્ણ તથા અર્જુન વચ્ચે થયેલા આ અદ્ભુત તથા પવિત્ર સંવાદનું વારંવાર સ્મરણ કરું છું, ત્યારે પ્રતિ ક્ષણે હર્ષ વિભોર થઈ જાઉં છું. એટલે પોતાનું એક્સપ્રેશન બી આપે છે અને પોતે હર્ષિત થાય છે. તો એટલા માટે મેં તમને કીધું હતું કે આ 3 શ્લોક બી બહુ જરૂરી છે. એઝ અ વિટનેસ તરીકે એનું પોતાનું આઈડેન્ટિફિકેશન આપે છે અહીંયા આ ભગવદ્ ગીતા ઉપર. અને લાસ્ટ પેજમાં પોતે સ્ટેમ્પ મારીને બધું કહે છે. હવે 78મા શ્લોકમાં કહે છે, આ મેઇનલી ધૃતરાષ્ટ્ર માટે છે. જ્યાં યોગેશ્વર કૃષ્ણ છે અને જ્યાં ધનુર્ધર અર્જુન છે, ત્યાં ઐશ્વર્ય, વિજય, અસાધારણ શક્તિ તેમજ નીતિ પણ નિશ્ચિતપણે રહે છે, એવો મારો મત છે. એટલે કે આ કીધા પછી સંજયે ધૃતરાષ્ટ્રને ઇનડાયરેક્ટલી કહી દીધું છે કે ભાઈ તું હારી ગયો, કૌરવોનું પતી ગયું. કારણ કે અહીંયા કીધું કે જ્યાં ભગવાન શ્રી કૃષ્ણ છે અને જ્યાં અર્જુન છે, ત્યાં જ ઐશ્વર્ય, વિજય છે. અને એ રીતે એવો મારો મત છે. તો પોતાનું વર્ડિક બી આપી દે છે સંજય કે અંતે જીત તો પાંડવોની થવાની છે, યુધિષ્ઠિરની થવાની છે અને કૌરવોનો નાશ થવાનો છે. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ જે કારણસર અવતરી થયા હતા, પોતાના દુશ્મનોનો નાશ કરવા, પોતાના ભક્તોનું રક્ષણ કરવા માટે અને ધર્મની પુનઃસ્થાપના માટે એ અહીંયા અર્જુન ફરીથી પાછું સ્થાપિત કરી દે છે આ કહીને. આ રીતે આપણો અહીંયા 18મો અધ્યાય પૂરો થાય છે. ઓમ તત્સત. ભગવાન શ્રી કૃષ્ણની કૃપા, ભગવાન શ્રી કૃષ્ણની મહેરબાની કે જેમણે મને જ્ઞાન આપ્યું, વાચા આપી, શબ્દ આપ્યા કે જેથી કરીને આપની આ 18 દિવસની આપણે યાત્રા અને યજ્ઞ સંપૂર્ણ રીતે સરસ રીતે કરી શક્યા. હરે કૃષ્ણ, કૃષ્ણ કૃષ્ણ, હરે હરે, હરે રામ, રામ રામ, હરે હરે. તો 18 અધ્યાયના કોમ્પોનેન્ટ છે અલગ અલગ, જે આપણે બધા સ્લાઇડ્સ મળી જશે. હવે સુધી પ્રભુજીને આપણે આપણું મંતવ્ય કરી શકો છો. હરે કૃષ્ણ સુધી પ્રભુજી. હરે કૃષ્ણ. સર્વપ્રથમ સર્વોને અભિનંદન કે તમે 18 દિવસનો યજ્ઞ પૂરો કર્યો. જ્યારે કોર્સ રજીસ્ટર કરેલો તો 150 લોકો આવેલા,
કોર્સમાં જોડાયા 100 લોકો, આજે 30-35 લોકો છે, તો આ તમે ખરેખર યજ્ઞ પૂરો કર્યો કહેવાય. શોર્ટમાં હું સમજાવું છું તમને કે સ્વયં સેવા આપણે એમાં શું શું ઓપોર્ચ્યુનિટીઝ હોય છે, કેવી રીતે આપણને એમાં ફાયદો થાય છે અંગત રીતે આપણા સ્પિરિચ્યુઅલ પાથમાં. પણ એ પહેલા હું આપણે ગુરુનાથ પ્રભુ છે એમને કહીશ કે એમનો અનુભવ શેર કરે, જે અમારા વોલેન્ટિયર છે. જિગ્નેશ પ્રભુ બી અમારા વોલેન્ટિયર એક્ટિવિટીમાં પાર્ટ લે છે, તો એમને કહીશ પહેલા કે એમના એક્સપિરિયન્સ શેર કરે, પછી હું એક ઓવરવ્યુ આપીશ કે શું શું ઓપોર્ચ્યુનિટીઝ હોય છે વોલેન્ટિયરિંગમાં અને કેવી રીતે તમે જોડાઈ શકો છો. તો હરે કૃષ્ણ. ગુરુનાથ પ્રભુ, તમે તમારો એક્સપિરિયન્સ શેર કરી શકો છો. હરે કૃષ્ણ. સુધીર પ્રભુજી, આપને મેં પોસ્ટ બી બનાવી દીધા છે, એટલે કઈ સ્ક્રીન શેરિંગ કે કઈ કરવું હોય તો એ બી કહેજો તો કરી. ચોક્કસ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ગુરુનાથ પ્રભુજી. હરે કૃષ્ણ કીર્તન પ્રભુજી. 7 મહિના પહેલા જયારે હું ઇસ્કોન બેંગ્લોર સાથે જોડાયો ત્યારે મને એટલો વિશ્વાસ નહોતો કે હું ક્યાં સુધી પહોંચી શકીશ. આજે 7 મહિના પછી હું જોઉં છું તો જ્યાં 7 મહિના પહેલા હું 1 માળા કરતો હતો, આજે રોજની 16 માળા કરું છું. એટલે આ તો પ્રભુની જ કૃપા છે કે હું આટલો સમય ભક્તિમાં ફાળવી શકું છું. શરૂઆતમાં એડમિન અને કોહોસ્ટ તરીકે હતી દરેક અલગ અલગ બેચમાં. ત્યાર પછી એ લોકો મને વોલેન્ટિયર ચેટ સપોર્ટમાં મૂક્યો, જે અત્યારે લગભગ 18 કલાક ચાલે છે, જ્યાં કોઈ પણ ભક્ત સવાલ પૂછી શકે અને એને તરત જ જવાબ મળી જાય છે. ત્યાર પછી એ લોકો મને ફેસિલિટેટર તરીકે મૂક્યો, એટલે કે જે ગ્રુપ હોય છે તેના જેટલા પણ